नमो भगवते वासुदेवाय। मंगलाचरण। वन्देऽहं श्रीगुरु श्रीयुतपदकमलं श्रीगुरुवैष्णवानं च श्रीरूपं साग्रजातं सहगणरघुनाथन्वितं तं सजीवम् साद्वैतं सावधूतं परिजनसहितं कृष्णचैतन्यदेवम् श्रीराधा कृष्णपादान् सहगणललिता श्रीविशाखान्विता च। नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमति भक्तिवेदान्त स्वामिन् इति नाम्नि। नमः सरस्वती देवी गौरवाणी प्रचारिणी निर्विशेषा शून्यवादी पाश्चात्य देशतारिणी। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंदा। हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 रामा राम राम हरे हरे। हरे कृष्णा। श्रील प्रभुपाद ने जय। सर्वने जय श्री कृष्ण। हरे कृष्ण माताजी, धन्यवाद माताजी। कृष्ण। हरे कृष्ण सर्वेने। श्रीला प्रभुपाद की जय। हरे कृष्ण। તો આજે આપણે શરૂ કરશું શ્રીમદ ભગવદ ગીતાનો 13મો અધ્યાય, જેનું નામ છે ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ વિભાગ્યો, જેમાં આપણને જાણવા મળશે કે પ્રકૃતિ શું છે, પુરુષ ભોક્તા કોણ છે, ચેતના કોણ છે, જ્ઞાન શું છે, જ્ઞેય શું છે. આ રીતે બધું ભગવાન શ્રી કૃષ્ણ આપણને જ્ઞાન આપશે. અત્યાર સુધી આપણે 12 અધ્યાય કવર કર્યા, એટલે લગભગ 2/3 એટલે કે 67% જેવું આપણે ભગવદ ગીતાના કવર થઈ ગયા. 18 અધ્યાયમાંથી આપણે 12 અધ્યાય કવર થયા. એટલા માટે તો આ 12 અધ્યાયમાં આપણે જોયું કે પ્રથમ 6 અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને બહુ સરસ જ્ઞાન આપે છે. બીજા અધ્યાયમાં આપણને આત્માનું જ્ઞાન મળે છે, આપણને સ્વધર્મનું જ્ઞાન મળે છે. પછી ત્રીજા અધ્યાયમાં કર્મયોગ વિશે જણાવે છે, પાંચમા અધ્યાયમાં બી કર્મયોગ વિશે જણાવે છે અને ચોથા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ જ્ઞાન યુગમાં આપણને પોતે કેવી રીતે પ્રગટ થાય છે અથવા અવતરિત થાય છે, ક્યારે થાય છે, શું કામે થાય છે અને કેવી રીતે થાય છે, એ બધું સમજાવે છે. સાથે સાથે આપણને થોડું ઘણું વર્ણ વ્યવસ્થા વિશે બી જ્ઞાન મળે છે ચોથા અધ્યાયમાં. પછી આપણે જોયું કે છઠ્ઠા અધ્યાયમાં આપણને અષ્ટાંગ યોગ વિશે જ્ઞાન મળ્યું, એટલે કે આપણે જે લોકો ધ્યાન યોગ ફોલો કરવા માંગતા હોય અથવા નિરાકાર નિર્ગુણ રૂપમાં ભગવાનને પ્રાપ્ત કરવા માંગતા હોય તો એની સરસ મજાની ભગવાન શ્રી કૃષ્ણ પ્રક્રિયા સમજાવે છે. એટલે કે આપણે 6 અધ્યાયના અંત સુધીમાં આપણે મોરલેસ જોઈએ તો ઘણું બધું જ્ઞાન કવર કરી લીધું, કારણ કે આપણે એમાં જ્ઞાન યોગ જાણી લીધો, કર્મયોગ જાણી લીધો અને અષ્ટાંગ યોગ બી જાણી લીધો. અને અંતે આપણે એ બી જાણ્યું કે કલયુગમાં આપણે મહામંત્રનો જાપ કરવો એ જ આપણે સૌથી મોટો યજ્ઞ છે અને એક જ એકમાત્ર આપણી પાસે વિકલ્પ છે. તો એ જ આપણે ભગવદ મહામંત્રનો જાપ કરવો જોઈએ. તો હવે એના સંદર્ભમાં હું જાણવા માંગીશ કે આપણે અત્યારે જેટલા આપણે ભક્તો છે તો બધા મને એક એક કરીને જણાવી શકો છો કે ભાઈ આપણે બધા પોતપોતા કેટલા માળા કરે છે અત્યારે? કારણ કે આપણે છે ને આજે 18 દિવસનો ઓનલાઈન કોર્સ છે અને આજે લેવલ 1 છે. આમાં નમનિષ્ઠા દાસ પ્રભુજી દ્વારા એક જ લક્ષ્ય છે, એકમાત્ર એમનો એક જ ઉદ્દેશ છે કે આપણે બધા કમસે કમ એક માળા કરતા થઈ જઈએ. આપણે જો વધારે કરતા હોય, નિયમ પાડીને આપણે રેગ્યુલરલી કરતા હોય તો બહુ જ સારું છે, પણ એટલીસ્ટ જો આપણે એક માળા બી કરતા શીખી જઈએ તો પણ આપણને ઘણો સરસ મજાનો ફાયદો થઈ શકે છે. તો આપ ચેટ બોક્સમાં બી લખી શકો છો અથવા અનમ્યુટ કરીને મને બતાવી બી શકો છો.
કે આપ અત્યારે કેટલી માળા કરો છો? હું દરરોજ એક કરું છું. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી. હું એક માળા કરું છું. ઓકે, ધન્યવાદ માં સોનલ માતાજી, ધન્યવાદ જય શ્રી માતાજી. ઓકે, પંકજ પ્રભુજી આપ? પ્રભુજી હું 4 માળા કરું છું. હવે 4 માળા કરું છું રોજ જ નિયમિત. ખૂબ સરસ માતાજી. પંકજ પ્રભુજી આપ? માળા કરવાની શરૂઆત નથી કરી પ્રભુજી. હરે કૃષ્ણ મંત્રનો જાપ કરીએ છીએ પણ માળા દ્વારા નહીં, એમને એમ કરીએ છીએ. ઓકે, તો એટલીસ્ટ એક માળા શરૂ કરી દો, કારણ કે આ નમન સરદાર પ્રભુજીનું એક લક્ષ્ય છે જે અમને બધાને કહેવામાં આવે છે અને આપ લોકોની સાથે શેર કરું છું કે આપણે એક માળાનો કરવાનો નિયમ લઈ લો કમસે કમ, તો પણ આપણને બહુ સરસ શાંતિ અને સુખ મળશે. આપણે મોક્ષ માતાજી આપ? હા, હું 3 કરું છું. ઓકે, દક્ષા માતાજી 6 માળા કરે છે, બહુ સરસ. અવની માતાજી 1 માળા કરે છે, બહુ સરસ. ઓકે, શૈલેષ પ્રભુજી આપ? હરે કૃષ્ણ પ્રભુજી. હરે મેં કૃષ્ણ. પણ હજુ શરૂઆત નથી કરી. પ્રભુજી આપ તો રિપીટર છો, આપે તો શરૂઆત કરવી જ જોઈએ. રિપીટર તરીકે આપ નહીં કરો કેમ ચાલશે? સાચી વાત છે, સાચી વાત છે. એટલે હું પ્લીઝ જાપ પ્લીઝ. કરું છું, પણ મેં કાલનો મારો પ્રશ્ન એટલે જ હતો કે ટિપિકલ વે માં આપણે માળા સાથે કરવું સારું કે ખાલી ચેન્ટિંગ કરીએ તો ચાલે? ના, માળા કરો તો વધારે સારું. આપના પ્રશ્નનો જવાબ આઈ હોપ તમને સંતોષકારક મળી ગયો. ચોક્કસ પ્રભુજી, ચોક્કસ. હરે તો કૃષ્ણ. પછી હવે શરૂ કરી દો, આજથી શરૂ કરી દો. હરે કૃષ્ણ. રાજેન્દ્ર પ્રભુજી આપ? 5 કરું છું પ્રભુજી. અરે વાહ, બહુ સરસ. ચાલો, દીપ્તિ માતાજી આપ? આપની પણ સંખ્યા વધારે જશે. ચિંતન પ્રભુજી 1 માળા, બરોબર. દયાલાલ પ્રભુજી આપ? દીપિકા માતાજી આપ? 2 માળા કરું છું. ખૂબ સરસ દયાલાલ પ્રભુજી. આજે સવારે 2 માળા કરું છું. એક માળા ખૂબ સરસ. ઓકે, નરેન્દ્ર પ્રભુજી બી લખે છે કે મેં શરૂઆત નથી કરી પણ મહામંત્રનો જાપ કરું છું. તો નરેન્દ્ર પ્રભુજી આપ બી એક નિયમ લઈ લ્યો, એને 1 માળાનો. ચિંતન પ્રભુજી 1 માળા, અક્ષય પ્રભુજી 1 માળા. ચાલો, બહુ સરસ, ખૂબ ખૂબ સરસ. ઓકે, તો આપણે ચોથા અધ્યાયમાં સરસ રીતે જાણી ગયા કે ભાઈ આ યજ્ઞ આપણે જે છે કલયુગમાં આપણે હરે કૃષ્ણ મહામંત્રનો જાપ જ આપણે કરવાનો છે અને આપણે જેટલી બની શકે એટલી માળા કરીએ તો એ આપણા માટે સારું છે. પછી આપણે જોયું કે 7મા અધ્યાયથી લઈને 12મા અધ્યાય, 7મો અધ્યાય આપણે જ્ઞાન વિજ્ઞાનની વિગતો, જેમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવે છે કે કેવા 4 લોકોના પ્રકાર મારી ભક્તિ કરે છે અને કેવા 4 લોકો દુષ્ટ લોકો મારી ભક્તિમાં પરોવાતા નથી. 8મા અધ્યાયમાં જાણ્યું કે આપણે મરતી વેળા બી જો ભગવાન શ્રી કૃષ્ણનું કેવળ નામ લઈએ, ચિંતન કરીએ તો પણ આપણે પ્રાપ્ત કરી શકીએ છીએ. બધાને મ્યુટ કરી દઉં છું, પ્લીઝ પોતાને મ્યુટ રાખજો. ત્યાર પછી 9મા અધ્યાયમાં રાજગુહ્ય યોગમાં આપણે જાણ્યું કે ભગવાન શ્રી કૃષ્ણ આપણને આપણું ઉદ્ગમ સ્થાન અથવા ઉત્પન્ન આપણે કેવી રીતે થાય છે એ આપણને સમજાવે છે અને સરસ મજાનું આપણે જે ભગવદ્ ગીતાના જે સિક્રેટ નોલેજ છે એ આપણને પ્રાપ્ત થાય છે. ત્યાર પછી 10મા અધ્યાય વિભૂતિ યોગમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ ભૌતિક દુનિયામાં સૃષ્ટિમાં ભગવાન કેવી કેવી જગ્યા મુખ્યત્વે આપણને જણાવે છે કે કેવી કેવી રીતે એની મોજૂદગી આપણે અનુભવી શકીએ છીએ અથવા આપણે જોઈ શકીએ છીએ એ સમજાવે છે. પછી 11મા અધ્યાયમાં જ્યારે અર્જુન કૃષ્ણ આપને વિનંતી કરે છે ભગવાન શ્રી કૃષ્ણને કે આપનું હું વિશ્વરૂપ દર્શનને જો લાયક હો તો મને વિશ્વરૂપ દર્શન દેખાડવાની કૃપા કરો. એટલે ભગવાન શ્રી કૃષ્ણ વિશ્વરૂપ દર્શન દેખાડે છે જે આપણે પણ સરસ રીતે અનુભવ્યા. અને ગઈકાલે આપણે જે 12મો અધ્યાય કવર કર્યો, 12મો અધ્યાય તો બહુ જ સરસ હતો, જેમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને સંપૂર્ણ રીતે સમજાવી દે છે કે ભાઈ આપણે ભક્તિ કરવી કેવી રીતે કરવી એ આપણને સમજાવે છે. અલગ અલગ લેવલ, અલગ અલગ સ્ટેજ પ્રમાણે ટોટલ 6 સ્ટેજ આપણે જોયા આપણે અનન્ય ભક્તિથી લઈને આપણે છેલ્લું આપણે ભગવાન શ્રી કૃષ્ણ જ્ઞાન યોગને મૂકે છે. પછી આપણે વચ્ચે બીજું સ્ટેજમાં સાધના ભક્તિ આવે છે, ત્રીજામાં આપણે નિષ્કામ કર્મ યોગ આવે છે, ચોથામાં પછી આપણે જ્ઞાન યોગ આવે છે કે ભાઈ આવી રીતે, પછી 5મામાં ધ્યાન આવે છે અને છેલ્લે ભગવાન શ્રી કૃષ્ણ આપણે એ રીતે સમજાવે છે. ટોટલ 6 સ્ટેજ આપણને સમજાવ્યા. અને ચોથું સ્ટેજ આપણને એ રીતે કીધું કે સકામ કર્મમાં આપણે કર્મફળનો ત્યાગ કરવાનો, એટલે કે એવી રીતે આપણે 6 સ્ટેજ સમજ્યા.
સમજ્યા? હવે આના સંદર્ભમાં આપણે જોઈએ કે ભાઈ આવી રીતે આપણે શું છે જે અલગ અલગ એક્ટિવિટીમાં ને બધામાં પ્રવૃત્ત થયા હોઈએ તો આપણે ઘણીવાર સમજીએ છીએ કે ભાઈ આપણે વર્ક ઇઝ વર્શિપ અને એવી રીતે માનવ સેવા ઇઝ માધવ સેવા, પણ એ આપણું સંપૂર્ણ રીતે એ સાચું છે નહીં. આપણે ડેફિનેટલી ભગવાનની ભક્તિમાં તો પરવાવું જ જોઈએ, કારણ કે એના સિવાય કોઈ આપણી પાસે ચારો છે નહીં. એના વગર ભક્તિમાં જો ન પરવીએ ત્યાં સુધી આપણી આધ્યાત્મિક જર્ની કમ્પ્લીટ ન ગણાય. તો એના સંદર્ભમાં જ આપણે એક જેમ આપણે ગઈકાલે નિષ્કામ કર્મયોગમાં બી જાણ્યું હતું કે ભાઈ આપણે કેવી રીતે આપણી જે એક્ટિવિટી કરતા હોય એમાં પણ આપણે કેવું કૃષ્ણમય ભાવના યુક્ત થઈને અથવા કૃષ્ણમય ભાવના લાવીને આપણા બધા કર્મોને આપણે ભગવાનને અર્પિત કરી સમર્પિત કરીને આપણે નિષ્કામ કર્મયોગ ફોલો કરી શકીએ છીએ, અને સાથે સાથે આપણે કર્મ ભક્તિ યોગ બી આપણે એમાં એડ કરી શકીએ છીએ. તો એના સંદર્ભમાં આપણે એક જોયું હતું કે ભાઈ ત્યારે જ લોકો બધા જે મંદિર નિર્માણ કાર્યમાં બધા પ્રવૃત્ત રહેતા તો એ રીતે પોતાની સેવા આપતા. તો એના સંદર્ભમાં આપ સૌને જણાવી દઉં કે આપણે અત્યારે મેંગ્લોરમાં પણ નમન ઈસાદાસ પ્રભુજી દ્વારા ઇસ્કોનનું એક સરસ મજાનું નવું મંદિર નિર્માણ કરવા જઈ રહ્યું છે. તો એનામાં પણ આપ લોકોને જેને કોઈ એમાં સહયોગ દેવો હોય અથવા સેવા આપવી હોય તો આપ એમાં આપી શકો છો. નમન ઈસાદાસ પ્રભુજી દ્વારા એક સ્પેશિયલ અપીલ લેટરને આવેલું છે, આપણે રિક્વેસ્ટ લેટરની છે, તો એ બધાની સાથે ગ્રુપમાં શેર કરી દઈશ. તો જે પોતાની પ્રમાણે હોય, કોઈને કાંઈ ઈચ્છા હોય એવી રીતે આમાં કોર્સમાં બી જોડાઈ શકો છો, જે આપણે અલગ અલગ રીતે દાખલા આપીને સમજાતા એ પ્રમાણે, અને કોઈને કાંઈ દ્રવ્ય આપણે અનુદાન આપવું હોય તો એ પણ આપણે આપી શકીએ છીએ. આખી ડિટેલની બધી આપણે વોટ્સએપ ગ્રુપમાં હું શેર કરી દઈશ કે જેથી કરીને આપણે એ બધાનો લાભ લઈ શકો છો. એ પણ આપણે ભક્તિ માર્ગમાં આપણને એડ કરે છે અથવા આપણા આધ્યાત્મિક કર્મ જ આપણે ગણાય છે આપણે. તો આ રીતે આપણે જોયા કે 7 થી 12 અધ્યાય એટલે કે ટોટલ 12 અધ્યાય આપણા કવર થઈ ગયા છે. હવે આજે આપણે 13મો અધ્યાય લેશું. હવે આજે બાકીના 6 અધ્યાય બાકી રહ્યા છે એ આપણે કહીએ ને કે ભાઈ 12 અધ્યાય સુધી આપણે માની લો સાયન્સ સબ્જેક્ટ લીધો હોય તો આપણે પહેલા થિયોરી સમજીએ, થિયોરી પછી આપણે લેબોરેટરીમાં જઈને આપણને પ્રેક્ટિકલ નોલેજ મળે. તો આ 12 અધ્યાય આપણે કહી શકીએ કે ભગવદ્ ગીતાના આપણે થિયોરેટિકલ સબ્જેક્ટ જેવા હતા. હવે બાકીના જે 6 અધ્યાય છે ને એકદમ પ્રેક્ટિકલ લાઈફ ઓરિએન્ટેડ છે, જેમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને સરસ મજાનું આપણને પ્રેક્ટિકલ જ્ઞાન આપણને આપશે. એક જાતનું કહીએ ને તો લેબોરેટરીમાં જઈને ભગવાન શ્રી કૃષ્ણ આપણને બધું સમજાવશે, એના જેવું આપણને લાગશે. સૌપ્રથમ 13મા અધ્યાયમાં આપણે ક્ષેત્રની વિભાગ યોગમાં આપણે જાણશું કે આપણું શરીર કેવી રીતે બનેલું છે, આપણે બધા કાર્ય કેવી રીતે કરીએ છીએ, એ બધી ચીજ આપણને જાણવા મળશે. 14મા અધ્યાયમાં આપણે ગુણત્રય વિભાગ યોગમાં જાણશું કે ભાઈ આ પ્રકૃતિમાં જે 3 ગુણો ઇન્સ્ટોલ્ડ છે આપણે અથવા તો ઇમ્બાઇબ્ડ છે આપણે, એનાથી આપણે કેવી રીતે 3 ગુણોના પ્રભાવ હેઠળ આવી જઈએ છીએ, એના નિયંત્રણ હેઠળ આપણે કર્મ કરીએ છીએ, અને એમાંથી કેવી રીતે 3 ગુણોને આપણે પાર કરી શકીએ અથવા ગુણાતીત કેવી રીતે થઈ શકીએ એ ભગવાન શ્રી કૃષ્ણ આપણને 14મા અધ્યાયમાં કહેશે. 15મો અધ્યાય પુરુષોત્તમ યોગ બી બહુ સરસ મજાનો અધ્યાય છે, જેમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને પોતાના ધામ વિશે બી જ્ઞાન આપશે, અને આપણે કેવી રીતે આપણી બધી પાચન ક્રિયા અને બધું જે થાય છે એ પણ બધું ભગવાન શ્રી કૃષ્ણ આપણને એ અધ્યાયમાં બહુ સરસ રીતે સમજાવે છે. અને 16મો અધ્યાય જે દૈવાસુર વિભાગ યોગ છે, એમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે કે આ ભૌતિક દુનિયામાં 2 પ્રકારના માણસો હોય છે, એક દૈવી પ્રકૃતિ વાળા અને એક અસુરી પ્રકૃતિ વાળા. તો દૈવી પ્રકૃતિ વાળાનો સ્વભાવ કેવો હોય છે, ગુણ કેવા હોય છે, એ લોકોની કાર્ય કરવાની પ્રણાલિકા કેવી હોય છે, વિચાર કરવાની પ્રક્રિયા કેવી હોય છે, મનસ્થિતિ કેવી હોય છે, એ બધું સમજાવશે. અને એવી જ રીતે અસુરી બી આપણને વર્ણવશે. તો આપણે સરસ રીતે એમાં જ્ઞાન મેળવી શકશું કે ભાઈ આપણે કેવી રીતે આપણામાં દૈવી ગુણોનું સંપન્ન કરી શકીએ છીએ આપણે, અને કેવી રીતે આપણામાં અસુરો ગુણો જો હોય તો એને આપણે બાકાત કરી શકીએ છીએ અથવા આપણે હટાવી શકીએ છીએ અથવા આપણે એને શૂન્ય માત્ર કરી શકીએ છીએ. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ 16મા અધ્યાયમાં સમજાવશે. અને ફરીથી પાછો 17મો અધ્યાય પણ બહુ સરસ મજાનો છે, આપણે શ્રદ્ધાત્રય વિભાગ યોગ, જેમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહેશે કે ભાઈ આપણે ભગવાન પ્રત્યેની શ્રદ્ધા કેવી રીતે કેળવી શકીએ. કારણ કે શ્રદ્ધા શું છે, ઓટોમેટિકલી નથી થતી, એ પણ છે ને કેળવાય છે. આપણે એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવશે, અને કેવી રીતે કેળવાય છે શ્રદ્ધા એ પણ આપણને અલગ અલગ 6 ચીજ જેને કે સતોગુણ, રજોગુણ, તમોગુણમાં વિભાગ કરીને આપણને કહેશે કે આવી રીતે માણસની શ્રદ્ધા કેળવાય છે. અને 18મો અધ્યાય જે છેલ્લો અધ્યાય છે, જે કર્મ સંન્યાસીઓ, એમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને બીજા અધ્યાયથી લઈને 17મા અધ્યાય સુધીનું જે કાંઈ પણ બધું જ્ઞાન આપ્યું છે એ આખું સમરાઇઝ કરીને આપણને કહેશે, અને થોડું ઘણું જે એક્સ્ટ્રા આપણને એક્સપ્લેનેશન તરીકે જે જોવે એ પણ ભગવાન શ્રી કૃષ્ણ 18મા અધ્યાયમાં આપણને સમજાવશે. તો આ રીતે બાકીના જે અત્યારે 6 અધ્યાય જે છે આપણે, એ પણ બધા બહુ મહત્વના અધ્યાય છે, કારણ કે આપણી પ્રેક્ટિકલ
લાઈફ ઓરિએન્ટેડ બધા છીએ. આપણે અત્યારે જીવીએ છીએ, બધું કરીએ છીએ ભૌતિક દુનિયામાં, કેવી રીતે પ્રકૃતિ ગુણોના હેઠળ ને બધા આપણે આવેલા છીએ, કેવી રીતે ઓળંગવી, આપણા શરીરની આખી મેકેનિઝમ સમજવી, આપણે આપણા દૈવી ગુણો કેવી રીતે સંપન્ન કરવા, આ બધી ચીજનું જ્ઞાન આપણને છે ને એકદમ પ્રેક્ટિકલ રીતે આપણને ભગવાન શ્રી કૃષ્ણ આપણને આપશે. તો એ રીતે આપ સૌને વિનંતી કે બાકીના 6 અધ્યાયમાં બી જોડાયેલા રહેજો, કારણ કે આ બહુ મહત્વના અધ્યાય છે. આમાં આપણે એકદમ બધું આપણને લાઈફની સાથે આપણે કનેક્ટ કરી શકશું આ બધી ચીજ આપણે. તો ચાલો હવે આપણે શરૂ કરીએ એ પ્રમાણે આજનો 13મો અધ્યાય. આ જે અર્જુનના કોઈ પ્રશ્ન દ્વારા શરૂ નથી થતો, પરંતુ અર્જુન દ્વારા એક વિનંતી આપણે ભગવાન શ્રી કૃષ્ણ સામે રજૂઆત કરે છે અને પોતાની ઈચ્છા પ્રગટ કરે છે. તો પહેલા શ્લોકમાં અર્જુન કહે છે, હે કૃષ્ણ, હું પ્રકૃતિ તથા પુરુષ, પ્રકૃતિ એટલે એન્વાયરમેન્ટ, નેચર આપણને જે છે, પુરુષ એટલે કે ભોગતા, ક્ષેત્ર તથા ક્ષેત્રજ્ઞનો જ્ઞાતા, તેમજ જ્ઞાન તથા જ્ઞેય વિશે જાણવા ઈચ્છું છું. એટલે કે એક શ્લોકમાં અર્જુન 6 ચીજ જાણવાની પોતાની ઈચ્છા પ્રગટ કરે છે ભગવાન શ્રી કૃષ્ણની સામે. અને ભગવાન શ્રી કૃષ્ણ પછી બીજા શ્લોકમાંથી જેના ઉત્તર આપવાના શરૂ કરે છે. ભગવાન શ્રી કૃષ્ણ છે ને જે પ્રમાણે અર્જુનને સિક્વન્સમાં પ્રશ્ન પૂછ્યા એ પ્રમાણે સિક્વન્સમાં ઉત્તર નથી આપતા, હોઈ શકે આગળ પાછળ છે, કારણ કે અર્જુનને જે પ્રમાણે પ્રશ્ન પૂછ્યા એને ખબર નહોતી કે આ કઈ સિક્વન્સમાં મારે ઓર્ગેનાઇઝ કરવા જોઈએ, પણ ભગવાન શ્રી કૃષ્ણ એને સરસ મજાનું ઓર્ગેનાઇઝ કરીને એ પ્રમાણે પોતાની સિક્વન્સ પ્રમાણે આપણને સમજાવે છે કે કેવી રીતે થાય છે. તો સૌ પ્રથમ પહેલા ભગવાન શ્રી કૃષ્ણ બીજા શ્લોકમાં કહે છે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે કુંતી પુત્ર, આ શરીર ક્ષેત્ર કહેવાય છે. એટલે કે અહીંયાથી ભગવાન શ્રી કૃષ્ણ શરૂ કરે છે. ભગવાન શ્રી કૃષ્ણ પ્રકૃતિ અને પુરુષ ભોગતાને પાછળ લે છે, પણ પેલા ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞના જ્ઞાતાને લે છે, કારણ કે એને પછી જ ઈ આવે છે આપણે પ્રકૃતિની પ્રમાણે. અને પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને જ્ઞાતા અને જ્ઞેય વિશે બી આપણને સમજાવશે. તો પહેલા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આ શરીર ક્ષેત્ર કહેવાય છે, એટલે કે આ શરીરને આપણે ક્ષેત્ર એટલે કે ફિલ્ડ તરીકે સમજવાનું. અને જે આ ક્ષેત્રને જાણનારો છે તેને ક્ષેત્રજ્ઞ કહેવાય છે. એટલે કે જે આ શરીરને જાણે છે એને ક્ષેત્રજ્ઞ કહેવાય છે. એટલે કે એમ નથી કે ભાઈ આપણે શરીરને જાણનાર, આપણે જેમ કે ડોક્ટર હોય તો આપણે ડોક્ટરને ક્ષેત્રજ્ઞ કેવી રીતે, એવાનું નથી. પણ હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને ક્લિયર કરશે કે શરીરને જાણનારો પણ કોણ છે આપણે. તો આ રીતે હવે ભગવાન શ્રી કૃષ્ણ પહેલા ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞની ડેફિનેશન આપે છે, પછી એને એક્સપ્લેન કરે છે આપણને. તો ત્રીજા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, સૌપ્રથમ પહેલા કહે છે કે હે ભારત, એ જાણવું જોઈએ કે હું પણ સર્વ શરીરનો જ્ઞાતા છું. એટલે કે આપણા બધાના પોતાના શરીરને આપણે જાણતા હોઈએ આપણે, પણ એના સિવાય હજી એક જ્ઞાતા કોણ છે, તો કે ભી પરમેશ્વર છે. એટલે એ કહે છે કે હું બધાના શરીરનો જ્ઞાતા છું અને બધાના જ્ઞાતાનો પણ જ્ઞાતા છું. એવી રીતે આપણને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે. અને આ શરીર તથા તેના જ્ઞાતાને જાણી લેવાને જ જ્ઞાન કહેવામાં આવે છે, એ મારું મંતવ્ય છે. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ આ ત્રીજું ચીજ બી સમજાવે છે કે ભાઈ જ્ઞાન કોને કહેવાય. જ્ઞાન એને કહેવાય કે ભાઈ આપણે આ શરીરને જાણવું, એટલે કે આપણા ક્ષેત્રને જાણવું, અને એનો જે જ્ઞાતા કોણ છે એને જાણવું. આ બે ચીજ જો આપણે જાણી લઈએ, કારણ કે શરીર અલગ છે, આપણે એનો જ્ઞાતા અલગ છે, અને એ બે ચીજ જાણી લઈએ એને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આ જ્ઞાન છે, આ જ મારો મંતવ્ય છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને ચોથા શ્લોકમાંથી લઈને પહેલા આપણે પિક્ચર દ્વારા એક સમજી લઈએ કે ભગવાન શ્રી કૃષ્ણ શું આપણને કહેવા માંગે છે એ પ્રમાણે, અથવા શું આપણે સમજી શકીએ. સૌપ્રથમ એક આપણી સામે જ્યારે કે માની લો ફિલ્ડનું એક પિક્ચર આવેલું છે, અથવા કોઈ માની લો આપણે ખેતર અથવા એગ્રીકલ્ચરલ ફિલ્ડ છે આપણે. હવે ખેતરને સૌથી વધારે સરસ રીતે કોણ જાણનારો હોય, તો કે ભાઈ જેની જમીન હોય એ જાણતો હોય, અથવા તો એમાં જે ખેડૂત અથવા જો ખેતી કરતો હોય એ જાણતો હોય કે ભાઈ જમીનનો શેપ કેવો છે, કઈ જગ્યાએથી વધારે વાંકી ચૂકી છે, કઈ જગ્યાએથી ઊંચી નીચી છે, કઈ જગ્યાએથી ખાડા ખબડા વાળી છે, કઈ જગ્યાએથી વધારે સારી ઇઝી મૂવિંગ છે. બધું આપણે અલગ અલગ ટાઈપની બધી જમીનને એને બધું ખબર હોય, એક એક ખૂણો એને ખબર હોય કે આ જમીનમાં આ ખૂણામાં આ જગ્યા આ છે, આ ખૂણામાં આ છે, આ ખૂણામાં આવી જમીન છે, આ ખૂણામાં ઓલી જમીન છે. એટલે કે સરસ રીતે એને જાણતો હોય. એટલે કે એ જે જાણનાર છે કોણ છે, તો કે આપણી સામે એક નાનકડું પિક્ચર આવશે, એક એનો ખેડૂત અથવા એનો માલિક, એને ખબર હોય કે ભાઈ મારી જમીનનો શેપ ને બધું કેવું છે ને કેવી એની કેરેક્ટરિસ્ટિક્સ ને બધું છે આપણે. એ થઈ ગયા. હવે આપણી સામે રાઈટ હેન્ડ કોર્નરમાં જે આપણે ગોળ દેખાય છે એમાં ભગવાન શ્રી કૃષ્ણનો ફોટો આવશે. તો ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ભાઈ આ જે આપણે શરીર છે એ ક્ષેત્ર છે, એ ક્ષેત્રને જાણનાર એનો જ્ઞાતા છે, અને આ શરીર તથા આવા બધા જ્ઞાતા જેટલા બી આપણે જે છે એ બધાને જાણકાર હું પોતે છું.
એટલે કે 3 ચીજ આપણને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે. અને આ ત્રણેય ચીજને જો આપણે સમજી લઈએ કે ભાઈ શરીર અથવા ક્ષેત્ર અલગ છે, એનો જ્ઞાતા અલગ છે, અને શરીરના ક્ષેત્ર અને ક્ષેત્ર અને જ્ઞાતાને જાણનાર એક પરમ જ્ઞાતા બી છે, પરમેશ્વર છે. અને આ બધું જ્ઞાનને જો આપણે મેળવી લઈએ, કેળવી લઈએ આપણે, તો એને જ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આને જ્ઞાન કહેવાય છે. હવે આપણે જોઈએ કે ભગવાન શ્રી કૃષ્ણ આપણું આજે જેમ કે આપણે મેં કીધું ને કે આપણું જે જમીન હોય એની બધાની આપણી કેરેક્ટરિસ્ટિક્સ ને બધું ખબર હોય, તો હવે આપણું આ જે ક્ષેત્ર જે છે એટલે આપણું જે શરીર છે એને પણ તો આપણે જાણવું જોઈએ. તો હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને એ જણાવશે કે ભાઈ આપણું આ શરીર કેવી રીતે બનેલું છે અને શેનું બનેલું છે, અને એમાં કેટલા વિકારો છે ને એ બધું બી ભગવાન શ્રી કૃષ્ણ આપણને હવે આગલા શ્લોકમાં ક્લિયર કરે છે, 6ઠ્ઠા અને 7મા શ્લોકમાં. તો આપણું શરીર છે ને ટોટલ 31 તત્વોનું બનેલું છે. આમાં ઘણી વાર આપણે લોકોએ સાંભળેલું હશે કે આપણું શરીર 5 તત્વોનું બનેલું છે, પણ આમાં ભગવાન શ્રી કૃષ્ણ ભગવદ્ ગીતામાં બધી ચીજનું સ્પષ્ટીકરણ કરે છે. 24 ચીજો જે છે આપણે એ મેઇન છે આપણે, અને 7 શું છે એની સાથેના ભગવાન શ્રી કૃષ્ણને વિકાર તરીકે વર્ણવે છે. એટલે કે 24 + 7 31 ચીજોનું આપણું શરીર બનેલું છે. તો સૌ પ્રથમ પહેલા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે 5 મહાભૂતો. 5 મહાભૂતો આપણે જાણી ગયા છે કે ભાઈ આકાશ, વાયુ, અગ્નિ, જળ અને પૃથ્વી, આ 5 મહાભૂતો કહેવાય છે. એ 5 તમે કાઉન્ટ બી કરી શકો છો, ટોટલ 31 ચીજ આવશે. પછી આપણો અહંકાર, મિથ્યા અહંકાર, 6ઠ્ઠું. પછી બુદ્ધિ આપણે એટલે કે વિઝડમ, 7મું. અને અવ્યક્ત, અવ્યક્ત એટલે કે શું, આ જે ભૌતિક દુનિયામાં જે પ્રકૃતિ જે છે એ જેમાં 3 ગુણો ઓલરેડી આપણે ઇન્સ્ટોલ્ડ છે, અવ્યક્ત રૂપમાં છે. એટલે સતોગુણ, રજોગુણ, તમોગુણ આપણે એને જોઈ શકતા નથી, એ ઓલરેડી એમાં છે, અને એના દ્વારા જ આપણે બધા પ્રભાવિત થઈએ છીએ, પણ આપણે જાણશું આગળ. એટલે કે એને ભગવાન શ્રી કૃષ્ણ એક સિંગલ ચીજમાં લે છે, કારણ કે 3 in 1 તરીકે આપણે આવે છે. ભૌતિક પ્રકૃતિને આપણે અલગ અલગ રીતે વિખૂટી ન કરી શકીએ આપણે, કે આ સતોગુણ વાળી જગ્યા છે, આ રજોગુણ વાળી જગ્યા છે, આ તમોગુણ વાળી જગ્યા છે. બધી જગ્યાએ પ્રમાણે અવ્યક્ત રૂપમાં 3 in 1 તરીકે જ હંમેશા પ્રેઝન્ટ હોય છે, એટલે કે એક તરીકે આપણે લેશું. એટલે કે અવ્યક્ત એટલે કે 8મી ચીજ. પછી આપણે 10 ઇન્દ્રિયો, 10 ઇન્દ્રિયો એટલે કે શું, આપણે 5 કર્મેન્દ્રિયો અને 5 જ્ઞાનેન્દ્રિયો. 5 જ્ઞાનેન્દ્રિયો આપણે જાણીએ છીએ કે ભાઈ આંખ, કાન, નાક, જીભ અને ત્વચા. અને એવી જ રીતે આપણે 5 કર્મેન્દ્રિયો છે. 5 કર્મેન્દ્રિયો એટલે કે આપણે જીભ, આપણે જેનાથી આપણે બોલીએ કરીએ છીએ, આપણે આપણા 2 હાથ, 2 પગ, અને નીચેના આપણે જનેન્દ્રિય અને ગુદા, એ આપણે 5 કર્મેન્દ્રિયો છે. એટલે કે 8 અને 10 18 થઈ ગયા આપણે. પછી કે છે મન, એટલે કે મન આપણું અલગ છે, આપણે જે આપણે સરસ રીતે જાણી ગયા હતા 6ઠ્ઠા અધ્યાયમાં, જો એને કંટ્રોલમાં કરીએ તો આપણો મિત્ર છે, નહીં તો સૌથી મોટો દુશ્મન એ જ છે. એટલે કે 19. અને હવે અહીંયા આવે છે 5 ઇન્દ્રિયના વિષયો. આપણા દરેકે દરેક ઇન્દ્રિયોના વિષયો હોય છે, કે ભાઈ આંખનું જોવું, કાનનું સાંભળવું, નાકનું સૂંઘવું, ત્વચાનું ગરમ ઠંડીનો અહેસાસ કરવો, અને જીભેથી આપણે ખાઈએ બી છીએ અને બોલીએ બી છીએ. આ બધા આપણા ઇન્દ્રિયના વિષયો થઈ ગયા. એટલે કે 19 ને 5 24 ચીજ થઈ આપણે. આ મેઇન ચીજ છે, જેને આપણે કહી શકીએ કે થોડી ઘણી આપણે એકદમ અનુભૂતિને તરત આપણે ઇમિડિયેટ કોન્ટેક્ટ તરીકે આપણે સાંભળી શકીએ છીએ, અથવા જોઈ શકીએ છીએ, અથવા તો અનુભવી શકીએ છીએ. અને પછી હવે ભગવાન શ્રી કૃષ્ણ 7 ચીજો વર્ણવે છે, કે ભાઈ ઈચ્છા, એટલે કે આપણને કંઈક ને કંઈક બધી ઈચ્છાઓ થાય છે, એ પ્રમાણે ઈચ્છાઓ થાય છે. પછી દ્વેષ થાય છે, આપણને સુખ થાય છે, તો આપણને ચીજ વસ્તુ મળી ગઈ તો આપણને સુખ મળ્યું, આનંદ મળ્યો. નથી મળતું તો આપણને દુઃખ થાય છે. પછી સંગાત, સંગાત એટલે કે શું, કોન્ટેક્ટ. કોન્ટેક્ટ એટલે શેની સાથે કોન્ટેક્ટમાં આવીએ છીએ, તો કે આપણું જે શરીર અને આપણું આત્મા પ્રકૃતિની સાથે જે કોન્ટેક્ટમાં આવે છે, અને એના પ્રભાવ હેઠળ ત્રિગુણી માયાના હેઠળ આપણે અલગ અલગ ચીજમાં પ્રવૃત્ત થઈએ છીએ. એટલે કે એ ટાઈપનો સંઘાત આપણે કોન્ટેક્ટ. અને ચેતના, ચેતના એટલે કે શું, આપણે આને આપણે અહીંયા બીજી રીતે લેવાનું છે. ચેતના એટલે કે ફિલિંગ્સ. આ બધી ટાઈપની ફિલિંગ્સ થાય, આપણને રોવું આવે, હસવું આવે, આ બધી આપણી ફિલિંગ્સ છે. આપણે મનમાં દુઃખ થાય કે એવું બધું. અને સાથે સાથે ધૈર્ય, ધૈર્ય એટલે કે પેશન્સ. એટલે કે આ 7 ચીજ આપણે અલગ થઈ. આ સર્વેને સંક્ષેપમાં કાર્યોના ક્ષેત્ર તથા તેમની આંતરક્રિયાઓ વિકાર કહેવામાં આવે છે. એટલે કે કાર્યોના ક્ષેત્ર રૂપે આપ 24 ચીજ તમે કોન્ટેક્ટ કરી શકો છો. અને પેલા જે આપણે જાણ્યા એ, અને પછી આ જે છેલ્લી 7 ચીજ છે એ શું છે, તેમની આંતરક્રિયાઓ. એટલે કે જેમ જેમ આપણે એમાં પ્રવૃત્ત થઈએ, એટલે કે કંઈક ને કંઈક આવું બધું આપણે એમાં થાય, સુખ થાય, દુઃખ થાય, રોવું આવે, હસવું આવે, એ બધું આપણે થાય. એટલે કે બધી આંતરક્રિયાઓને ભગવાન શ્રી કૃષ્ણ વિકાર કહેવામાં આવે છે, એવી રીતે કહે છે. હવે આ શ્લોકને આપણે જો થોડુંક ઓર ડીપમાં આપણે જાણીએ ને, સમજવાની કોશિશ કરીએ ને, તો આપણે સમજી શકીએ છીએ કે ભાઈ આપણા શરીરમાં આપણે જે કાંઈ પણ બીમારીનો જે બધું હોય છે ને, એ આ જ બધા છે ને વિકારો દ્વારા થાય છે. આપણે આપણા શાસ્ત્રો પ્રમાણે બી શું છે, આપણે 3 આપણે મેઇન ચીજ હોય છે આપણા શરીરમાં. જો 3ય ચીજ બેલેન્સમાં હોય તો આપણને કોઈ બીમારી ન હોય. આપણે આયુર્વેદ શાસ્ત્રની બધા પ્રમાણે શું છે, આપણે કફ, પિત્ત અને વાયુ.
અને એ જ્યારે આપણે ઇમ્બેલેન્સ થાય આપણને, એટલે કે આ પ્રકારના બધા વિકારો આપણા ઓલામાં જન્મે, એમાંથી પછી આપણા સ્ટ્રેસ, ટેન્શન, ડિપ્રેશન, બીપી પ્રોબ્લેમ, આ પ્રોબ્લેમ, ડાયાબિટીસ, આ બધું એમાંથી જન્મે છે. અને આ બધું જો સરસ રીતે બેલેન્સમાં રહેતું હોય આપણને, તો આપણે સરસ રીતે આપણું શરીરને આપણે જાળવી શકીએ છીએ અને સારું એવું જીવન જીવી શકીએ છીએ. આ રીતે થોડુંક ડીપર સ્ટડીને બધું કરીએ તો આપણને થાય. એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ. હરે કૃષ્ણ. બધાને મ્યુટ કરી દઉં છું, પ્લીઝ પોતાને મ્યુટ રાખજો. ઓકે, તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને આખી શરીરની આખી એનાટોમી અત્યારે આપણને સમજાવી દીધી કે આપણું શરીર કેવી રીતે બનેલું છે અને કેવા કેવા બધા એમાં વિકારો ને બધું ઉત્પન્ન થાય છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહેશે 20મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આપણને કે ભૌતિક પ્રકૃતિ તથા જીવોને અનાદિ સમજવા અને તેમના વિકાર તથા ગુણોને પ્રકૃતિજન્ય જાણવા. એટલે કે આમાં સૌપ્રથમ આપણે આ શ્લોકને 2 પાર્ટમાં ડિવાઈડ કરી લઈએ. તો જે આપણે કીધું ને કે ભાઈ આપણે કેવી રીતે ભોગતા ને બધું બનીએ છીએ, અર્જુનનો પ્રશ્ન હતો, એના સંદર્ભમાં હજી ભગવાન શ્રી કૃષ્ણ આગળ સમજાવે છે કે ભૌતિક પ્રકૃતિ એટલે કે આ જે ત્રિગુણી માયાવાળી જે ભૌતિક પ્રકૃતિ છે, જે નેચર એન્વાયરમેન્ટ આપણને દેખાય છે એ પ્રમાણે, તથા જીવોને અનાદિ સમજવા. એટલે કે જીવો એટલે કે શું છે, 84 લાખ ટાઈપના જે જીવો છે, બધા અલગ અલગ પશુ, પ્રાણી, જીવ જંતુ, પક્ષી, જળચર પ્રાણી ને બધા જે છે એ બધા જીવોમાં આવી જાય. એને ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે કે અનાદિ સમજવા. એટલે કે ઘણા પુરાતન કાળથી આ બધા ચાલ્યા આવે છે. આપણે હવે આના સંદર્ભમાં એક આપણે કહીશ કે આમાં થોડુંક આપણે છે ને સાયન્સની સાથે આપણે ભગવદ્ ગીતા અત્યારે ડિફર થાય છે અને સાયન્સની જે છે થિયોરી ને બધું જે છે ને એને ખોટી સાબિત કરે છે. આપણે કદાચ ભણતા હશું ત્યારે આપણને ક્લાસ 9-10માં એક થિયોરી આવતી, ચાર્લ્સ ડાર્વિનની આપણને ઇવોલ્યુશન થિયોરી આવતી. ઇવોલ્યુશન થિયોરી પ્રમાણે શું કહેવાતું કે ભાઈ મનુષ્ય જેમ જેમ પ્રમાણે પ્રકૃતિના સંગતમાં આવે છે એ પ્રમાણે પોતાની જાતને એડજસ્ટ કરી લે છે, પોતાની જાતને મોડિફાય કરી લે છે. એ પ્રમાણેના અલગ અલગ રીતે શરીરનો વિકાસ થાય છે. જેમ એમણે કીધેલું હતું કે આપણે વાંદરામાંથી આપણે મનુષ્યને બધા બનેલા છે એ પ્રમાણે. તો એ ચાર્લ્સ ડાર્વિનની થિયોરી હતી. કારણ કે સાયન્સમાં શું છે, પેલા થિયોરી બને, થિયોરી પછી એક્સપેરિમેન્ટ ઉપર બધું જાય, એક્સપેરિમેન્ટથી પછી પ્રિન્સિપલ બને, પ્રિન્સિપલમાંથી પછી એનું લો બને. ફાઇનલી જ્યારે એકદમ બધા સાબિતી અને પુરાવાને બધું આપણને સંપૂર્ણ રીતે માત્રામાં મળી જાય અને ઘણા બધા એક્સપેરિમેન્ટ થાય, બધા સત્ય પુરવાર થાય ત્યારે આપણે. પણ એ ચાર્લ્સ ડાર્વિનની થિયોરી જે છે આજની તારીખમાં બી થિયોરી છે અને મારા ખ્યાલથી તો હવે થિયોરી બી છે ને આઉટરાઇટ ડિસ્કાર્ડ કરવામાં આવેલી છે. હવે મારા ખ્યાલથી કદાચ 9-10ના સ્કૂલ સિલેબસમાં એ હોતી પણ નથી. અમે લોકો ભણતા ત્યારે હતી, અત્યારે મેં જોયું કે કદાચ એ થિયોરી બી આપણે આવતી નથી. કારણ કે એ થિયોરી જ રહી હતી, ના તો પ્રિન્સિપલ બન્યો ના આપણે લો બન્યો. શું કામે? તો કે ભાઈ ભગવદ્ ગીતા આપણને શું કહે છે, તો કે ભાઈ આ બધા અનાદિ સમજવા. એટલે કે અનાદિ કાળથી ચાલ્યા આવે છે બધા ટાઈપના 84 લાખ ટાઈપના બધા જીવોની પ્રમાણે. તો પછી એમાં એ થિયોરી આપણને એપ્લિકેબલ નથી થતી. અને હવે બીજો પાર્ટ લઈ લઈએ, અને તેમના વિકાર, જે આપણે વિકાર જાણી ગયા બધા 7 વિકાર, તથા ગુણોને પ્રકૃતિજન્ય જાણવા. એટલે કે આ બધા જે વિકાર અથવા ગુણો, જેમ સારા ગુણો બી આવી ગયા આપણે, જેમ કે સુખ થાય આપણને, ક્યારેક હસવું આવે, એ પ્રમાણે બધા આપણે ગુણો થઈ ગયા આપણે. તો એ બધા જે શું છે, ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે પ્રકૃતિજન્ય જાણવા. એટલે કે જેમ જેમ માણસ પ્રકૃતિના સંસર્ગમાં આવે છે, ત્રિગુણી માયાના સંસર્ગમાં આવે છે, એવી રીતે એ બધાના ગુણો અને વિકારો ડેવલપ થાય છે. કારણ કે શું છે, સારી ઈચ્છા કેળવી તો એ ગુણ થઈ ગયો. માની લો હવે આપણે નિર્ણય કરી લીધો કે આજથી આપણે એક માળા તો શરૂ કરવી જ છે અને જેને વધારવી છે ઓર વધારવાનો નિર્ણય કરીએ તો એ આપણા ગુણો થઈ ગયા. પણ જો હવે કઈ બીજી આપણને ઈચ્છા પ્રાપ્ત કરવાની ઈચ્છા થઈ આપણને અને એ ઈચ્છા આપણી પૂરી ન થઈ તો આપણને દુઃખ થયું, તો એ પાછું વિકાર થઈ ગયો આપણે. એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ જે આપણને સમજાવી આખી 31 ચીજો પ્રમાણે એ બધું કે છે કે આપણે પ્રકૃતિજન્ય જાણવા. એટલે કે આ બધું પ્રકૃતિમાંથી જ થાય છે. કેવી રીતે થાય છે? ક્યારેક કોઈકને મળ્યા આપણને તો આપણને કોઈક ઈચ્છા થઈ કે ચાલો સારા માણસને આપણે મળ્યા, એમણે આપણને બધું જ્ઞાન આપ્યું, આપણે બિચારો નિયમ લીધો કે ચાલો આપણે આ માળા શરૂ કરવી છે એ પ્રમાણે. પછી કોઈ બીજી જગ્યાએ આપણે ગયા, કોઈ ત્યાં વસ્તુ જોઈ, એ વસ્તુને આપણે મેળવવાની ઈચ્છા થઈ, આપણું બજેટની છે નહીં, આપણામાં આવતી નથી, તો આપણને દુઃખ થયું, વિકાર થયો. એવી જ રીતે માની લો કોઈ જગ્યાએ આપણે ગયા, થોડાક દિવસ આપણને ગમ્યું એટલે આપણને સારું લાગ્યું, સુખ લાગ્યું, પછી આપણે બોર થઈ ગયા, પાછું આપણને બીજી જે પોતાની જગ્યા યાદ આવવા માંડી એટલે પછી આપણને દુઃખ જેવું લાગે. એટલે કે આ બધું શું છે, આ પ્રકૃતિમાંથી જ ઉત્પન્ન થાય છે. કાં માણસો દ્વારા ઉત્પન્ન થાય છે, કાં વસ્તુઓ દ્વારા ઉત્પન્ન થાય છે, કાં જગ્યા દ્વારા ઉત્પન્ન થાય છે. આવા બધા ગુણો અને વિકારો આપણા શરીરમાં એમાં બધા ઉત્પન્ન થાય છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને 20મા શ્લોકમાં સમજાવે છે. પછી ભગવાન શ્રી કૃષ્ણ 21મા શ્લોકમાં કહે છે પ્રકૃતિ સર્વ ભૌતિક કારણો તથા કાર્યોનો હેતુ કહેવાય છે. ડેફિનેટલી જ આપણે જાણ્યું
કે ભાઈ આ જે ભૌતિક પ્રકૃતિ જે છે એ જ આપણા બધા કાર્યોનો હેતુ, એટલે કે શું, બધા જે કાર્યમાં આપણે પ્રવૃત્ત થઈએ છીએ એની પાછળનો જે ડ્રાઇવિંગ ફોર્સ શું છે, તો કે આ જે પ્રકૃતિજન્ય જે છે આપણે, એ જ બધા કારણો આપણને એક એક ટાઈપનો આપણને ડ્રાઇવિંગ ફોર્સ બની જાય છે. એમાં સારી બી આવે, ખરાબ બી આવે, એ રીતે કે ભાઈ જગ્યા, માણસ અને વસ્તુ અને જીવ, પુરુષ આ જગતમાં વિવિધ સુખો તથા દુઃખો ભોગવવાનું કારણ બને છે. એ પણ આપણે સરસ રીતે સમજી ગયા આપણે કે ભાઈ કંઈક ને કંઈક એવી બધી ઈચ્છા થાય, ઈચ્છા તૃપ્ત થઈ તો ટેમ્પરરી સુખ મળ્યું, પાછું એનાથી બોર થયા તો આપણને પાછું લાગે કે હવે ચાલો હવે આ મેળવીએ, એટલે પાછી બીજી જ ઈચ્છા જઈએ. અને જો પ્રથમ વાર જ આપણી ઈચ્છા ન પૂર્ણ થઈ તો આપણને ત્યારે દુઃખ થયું. એટલે કે આપણે બધું એ પ્રમાણે આપણે આપણું શરીર જે છે એ બધું ભોગવતો રહીએ છીએ. ઠંડી, ગરમી, તાપ, ઉર્જા, આ તે, સુખ દુઃખ બધું આપણે હસવું, રોવું, મન દુઃખ થવું, કઈ બી થવું, બધું ચીજ આપણે જે ભોગવીએ છીએ આપણું શરીર એ પ્રમાણે બધું ભોગવી રાખે છે, કારણ કે આ બધું આપણે જ ઉત્પન્ન કરેલું છે. આજે માનીને આપણે બધું સરસ સરસ એવી જ રીતે બધું આપણે ઈચ્છાને બધું કેળવતા હોઈએ તો આપણને પણ દુઃખનું કારણ ન બને કાંઈ. પણ આપણે તો શું છે, આપણે કે આ બેલ મુજે માર એના જેવું આપણે જ આવી બધી ઈચ્છાઓને બધું કેળવીને આપણે જ પોતાને આપણને દુઃખોને બધું આપીએ છીએ આપણે, કારણ કે આપણે જ આપણે દુઃખોને ભોગવવાનું કારણ કહેવાય છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે. પછી હવે ભગવાન શ્રી કૃષ્ણ 22મા શ્લોકમાં કહે છે, આ પ્રમાણે જીવ પ્રકૃતિના 3 ગુણોને ભોગવતો પ્રકૃતિમય જીવન જીવે છે. એટલે કે જેવી રીતે 3 ગુણોના પ્રભાવ હેઠળ હોય, એના નિયંત્રણ હેઠળ હોય અને જેવી જેવી ઈચ્છા કેળવે, જેવી જેવી વસ્તુઓ પ્રાપ્ત કરવાની ઈચ્છા કેળવે અથવા જેવી જેવી જગ્યાએ જવાની ઈચ્છા કેળવે, એ પ્રમાણે પ્રકૃતિમય જીવન જીવે છે. અહીંયા જાઓ, વાં જાઓ, આને મળો, ઓલાને મળો, આવી રીતે આમ કરી લો, આવી રીતે આમ કરી લો, આવી રીતે પોતાનું જીવન કાઢે રાખે છે. આ તેના ભૌતિક પ્રકૃતિ સાથેના સંગને કારણે થાય છે. એટલે કે જેમ જેમ આપણે એનાથી વધારે ને વધારે કોન્ટેક્ટમાં આવતા જઈએ છીએ, એના માયા હેઠળ આવી જઈએ છીએ આપણે, પછી હવે કેવી રીતે આપણે આવીએ છીએ, આપણે સરસ રીતે આગલા અધ્યાયમાં જાણશું આપણે કેવી સતોગુણ રીતે આવીએ છીએ, રજોગુણ રીતે આવીએ છીએ કે તમોગુણ રીતે આવીએ છીએ. એ આપણા ઉપર ડિપેન્ડ છે કે એનો માત્રા કેવી રીતે વધારવો ઘટાડવો, એ બધું આપણા ઉપર છે. એટલે કે એનો સંગ આપણે કેવી રીતે કેળવવો, એ ઘણું ખરું અંશ આપણા ઉપર છે, આપણે નિયંત્રણ કરી શકીએ છીએ. પછી કે છે એ રીતે વિભિન્ન યોનિમાં ઇષ્ટ તથા અનિષ્ટ પ્રાપ્ત કર્યા કરે છે. એટલે કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણને શું છે, આપણો આગલો જન્મ શું થવાનો છે ને એ પણ આપણી ઈચ્છા ઉપર આધારિત છે. પહેલા આપણે 8મા અધ્યાયમાં શું જાણ્યું કે આપણી આત્મા શું છે, એવા બધા ભાવો, લાગણીઓ અને બધું કેરી ફોરવર્ડ કરીને જાય છે આગલા જન્મમાં. આ શ્લોક દ્વારા આપણને શું મળે છે કે આપણી આત્મા આવી બધી જે આપણી ઇષ્ટ અને અનિષ્ટ ઈચ્છા જે આપણે ભોગવવી હોય છે એ પ્રમાણે આપણે આગલો જન્મ આપણને પ્રાપ્ત થાય છે. હવે તમે કહેશો કે બધા આપણને તો શું છે, મનુષ્ય જીવન મળવાની જ આપણે ઈચ્છા કેળવીએ ને, કારણ કે એ સૌથી સર્વોચ્ચ જીવ છે આપણે, જેમાં આપણે ભગવાનની ભક્તિ કરી શકીએ અને આ બધું ભોગવી બી શકીએ. પણ આવું રીતે હંમેશા હોતું નથી. તમને એક નાનકડો દાખલો આપું કે કોઈ માણસને શું છે કે ભાઈ ઉડવાનો શોખ હોય, એને એમ લાગે હું આખો આકાશમાં જોડે રાખું, પાયલોટ બનું, આવી રીતે આમ કરું, અને એ માની લો ઈચ્છા એની તૃપ્ત થઈ ગઈ તો બરાબર છે. પણ જો એ ઈચ્છા આજીવન એની તૃપ્ત ન થઈ તો ઘણી વાર નથી કહેતા આ જન્મમાં તો નો બન્યો પાયલોટ, અમારે આગલા જન્મમાં તો પાયલોટ જ બનવું છે. ભગવાન એને કહેશે બેટા પાયલોટ કરતા હું તને સારું આપું છું, તારે ઉડવું છે ને એટલે પક્ષી બની જાતું. એને કહી દે જા તને પક્ષીની યોનિમાં આપું છું. એટલે કે આવી રીતે શું છે કે આ રીતે વિભિન્ન યોનિમાં ઇષ્ટ અથવા અનિષ્ટ પ્રાપ્ત કર્યા કરે છે, કારણ કે એની ઈચ્છા એ જ હતી ને કે મારે આકાશમાં ઉડવું છે, તો હાલે પક્ષી બની જા. એવી જ રીતે માની લો ઘણા લોકોને તરવાનો શોખ હોય છે કે ભાઈ માની લો સરસ મજાનું સ્વિમિંગ કરવું હોય અથવા સ્વિમિંગમાં મેડલ મેળવવા હોય, બધું કરવું હોય, પણ કઈક કારણસર એની ઈચ્છા પૂરી ન થઈ એટલે મરતી વખતે શું કે આ જન્મમાં તો આ પૂરું ન કમ્પ્લીટ કરી શક્યો, ભગવાને પ્રાર્થના કરું છું કે આવતા જન્મમાં મને સરસ મજાનું સ્વિમર ને બધું બનાવે. ભગવાન કહે છે એક કામ કર બેટા, આલે હું તને માછલી જ બનાવી દઉં છું, આખો દી તું સમુદ્રમાં તરતો જ રહેજે બસ. આવું બી થઈ શકે છે આપણે. એટલે એવું જરૂરી નથી કે આપણને બધાને મનુષ્ય યોની જે પ્રમાણે આપણી જ ઈચ્છા હોય છે, આપણું જ પ્રમાણે આપણી લાગણી ને ભાવ ને બધું આપણે કેરી ફોરવર્ડ કરીએ છીએ આવતા જન્મ માટે. અને ઘણી વાર આપણે ભગવાનને હંમેશા કહીએ બી છીએ આ જન્મમાં તો ભગવાન નથી થયું, આવતા જન્મમાં મને પૂરું કરાવશે. તો ભગવાન શ્રી કૃષ્ણ બી પૂરું કરાવે છે. એટલે એ રીતે વિભિન્ન યોનિમાં ઇષ્ટ તથા અનિષ્ટ પ્રાપ્ત કર્યા કરે છે. પછી હવે ભગવાન શ્રી કૃષ્ણ 23મા શ્લોકમાં કહે છે, છતાં આ દેહમાં એક અન્ય દિવ્ય ભોક્તા છે કે જે ઈશ્વર છે, સર્વોપરી સ્વામી છે અને સાક્ષી તથા અનુમતિ આપનાર તરીકે હાજર રહે છે અને તેમને પરમાત્મા કહેવાય છે.
જેમ આપણે જાણી ગયા બધા ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞના જ્ઞાતાને આપણે ક્ષેત્રજ્ઞના ક્ષેત્રને જાણનાર ક્ષેત્રજ્ઞ કહેવાય છે, એટલે કે એને જાણનારને ક્ષેત્રજ્ઞ કહેવાય છે. અને બધા ક્ષેત્ર અને બધા ક્ષેત્રજ્ઞને જાણનાર પરમેશ્વર પોતે છે. એવી રીતે ભોગતા તરીકે પણ એક છે ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે. નો ડાઉટ શરીર તો આપણે બધું ભોગવે જ છે આ પ્રમાણે બધું, પણ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આ દેહમાં એક અન્ય દિવ્ય ભોગતા બી છે જે આપણે પરમાત્મા તરીકે કહેવાય છે. અને એનો રોલ શું છે આપણે કે ડેફિનેટલી પરમેશ્વર અને બધાના સ્વામી તો છે જ, પણ એમનો ત્યાં હાજર રહીને એનો રોલ શું છે આપણા શરીરમાં પરમાત્માનો બી વાસ છે આપણે તો કે ભાઈ એનો રોલ ત્યારે શું છે સાક્ષી અને અનુમતિ આપનાર તરીકે હાજર રહે છે. એટલે કે આપણે માનીને જેમ જેમ આ બહુ સરસ સમજવા જેવી છે આપણે કે કેવી રીતે સાક્ષી અને અનુમતિ આપનાર તરીકે હાજર રહે છે. કે માની લો આપણે ભૌતિક પ્રકૃતિના સંસર્ગમાં આવ્યા, આપણને કંઈક ને કંઈક આપણે ઈચ્છા કેળવી અને એ ઈચ્છા કેળવીને આપણે આપણા કર્મમાં પ્રવૃત્ત થયા. હવે કર્મમાં પ્રવૃત્ત થયા અને આપણે એને મેળવવાની કોશિશ કરી, મળી ગયું તો ઠીક છે, ન મળી ગયું તો ઠીક છે. હવે આ રાઈટમાં પરમાત્માનો રોલ શું છે? એ સાક્ષી તરીકે છે ને આ બધી ચીજ જોવે છે. તમારે આપણે છે ને બધી ચીજને અલગ અલગ કરવાની છે. પ્રકૃતિ અલગ, શરીર અલગ, શરીરનો જ્ઞાતા અલગ, ઈચ્છા અલગ, કર્મ અલગ, અને પછી આપણે સાક્ષી તરીકે પરમાત્મા એને પણ અલગ. ત્યારે આપણે શું છે આ રીતે ભૌતિક પ્રકૃતિના સંસર્ગમાં આપણે આવ્યા આપણા શરીર દ્વારા. શરીર દ્વારા આપણે શું કર્યું? ઈચ્છાઓ કેળવી. ઈચ્છાઓ કેળવીને આપણે કર્મમાં પ્રવૃત્ત થયા. કર્મમાં પ્રવૃત્ત થયા કરીને પછી આપણે બધા આપણા વિકારો જન્મમાં અથવા સુખ, લાગણી, દુઃખ ને બધું જન્મમાં. હવે આ બધી ચીજને પરમાત્મા આ બાજુ જે છે આપણા અંદરમાં જે પરમાત્મા તરીકે વાસ કરે છે એ શું કરે છે? સાક્ષી, એટલે કે વિટનેસ તરીકે આ બધું ચીજ જોઈ રાખે છે. એને કાંઈ લેવા દેવા નથી એવી રીતે. અને પછી હવે આના સંદર્ભમાં એક આપણે દાખલો બી લઈ લઈએ. જેમ કે માની લો આપણે એકવાર એક નાનું બાળક હોય, નવું ચાલતા શીખ્યું છે અને એકવાર આપણે એના પપ્પાની સાથે આંગળી પકડીને આપણે બહાર ફરવા નીકળ્યું. હવે એને પહેલી વાર બહાર નીકળ્યું છે, બધું પહેલી વાર જોવે છે, પોતાના હિસાબે ચાલે છે, બધું કરે છે. તો હવે કંઈક આગળ ચાલતા ચાલતા શું એને કંઈક એક ચીજ દેખાય અને લાગે કે એને બધું કુતૂહલ લાગે કે ભાઈ આ શું છે, આ શું છે, એવી રીતે આપણે પણ એવી રીતે બધા સંસર્ગમાં ને બધું આવીએ છીએ. એટલે કે પપ્પાને ઉભા રહે કે પપ્પા ઉભા રહે, એક મિનિટ આવું જોઈ લો. આની રીતે જોઈને કરીને કંઈ પૂછવું કરવું તો પૂછે. આપણને તો ખબર હોય પપ્પાને કે ભાઈ આ ઠીક છે, આ બધું જે જોવે છે એમાં કંઈ ખાસ છે નહીં. આપણે હજી આગળ ગયો, હજી કઈ બીજી જગ્યાએ જોયું, એમાં પણ પાછું એને ઇન્ટરેસ્ટ જાગ્યો, એટલે એ પ્રમાણે પાછું એમાં ઉભો રહ્યો. પાછા પપ્પા તો ઉભા રહ્યા છે, પપ્પાને ખબર છે ઠીક છે હવે જે જોવે છે જોવા દે ને, એનો ટાઈમ પાસ કરે છે એ પ્રમાણે. પપ્પાને તો બધું ખબર જ છે. એટલે કે એ રીતે અલગ અલગ આપણે પ્રવૃત્તિઓમાં ઇન્વોલ્વ થતા હોઈએ છીએ. અને જે સાક્ષી તરીકે જેમ આપણે પપ્પાનો એક્ઝામ્પલ લીધો ત્યારે એ ખાલી સાક્ષી તરીકે ઉભા હોય છે અને એની સાથે સાથે જેમ જેમ બેટો ચલાવતો જાય એ પ્રમાણે ચાલતા જાય છે અને ઉભા રહેતા જાય છે ને બધું પ્રમાણે. હજી એક બીજો એક્ઝામ્પલ લઈ લઈએ. જેમ આપણે માની લો કોઈ આપણે પેટ પાડેલું હોય, કૂતરા બિલાડે કે કંઈક પાડેલું હોય, તો ઘણા લોકો શું એને ફરવા લઈ જાય, ગાર્ડનમાં લઈ જાય. તો હવે ગાર્ડનમાં લઈ જાય, ફરવા લઈ જાય ત્યારે શું કૂતરો આમ ગોળ ગોળ ફરતું હોય, સૂમતો કરતો હોય, ત્યારે એનો જે માલિક હોય શું હોય? ખાલી ચૂપચાપ આમ ઊભો હોય, બસ એને જે કરવું હોય કરી લે. કાંઈ મળમૂત્ર બી કરવું હોય તો એ કરી લે એ પ્રમાણે. એટલે કે ખાલી સાક્ષી તરીકે ઉભો રહે અને કાંઈ ઇન્ટરેસ્ટ ન હોય. એ જે કાંઈ પણ એક્ટિવિટી કરતો હોય, એ પેટ બી કોઈ પણ એક્ટિવિટી કરતો હોય, એના માલિકને કાંઈ ઇન્ટરેસ્ટ ન હોય. પુત્ર તરીકે જે બાળક ચાલે છે બધું જોવે કરે છે, જ્યાં જ્યાં ઉભો રહે છે, પપ્પા તરીકે એને બી કાંઈ ઇન્ટરેસ્ટ ન હોય, ખાલી સાક્ષી તરીકે એનું જોવે, હા મારો બેટો મારી સાથે છે, એને જે કરવું એ પ્રમાણે કરે. એટલે કે આ રીતે સાક્ષી તરીકે પરમાત્મા ખાલી બધું ચીજ જોઈ રાખે છે. અને બીજું ચીજ શું કે છે? અનુમતિ આપનાર. એટલે કે માની લો આપણે સરસ રીતે આવી રીતે આધ્યાત્મિક જર્ની શરૂ કરી લીધી હોય, ભગવાનની ભક્તિમાં એમાં માનતા હોઈએ, અને ત્યારે આપણે શું હંમેશા જે કાંઈ પણ કાર્ય કરીએ આપણે ભગવાનને અર્પિત કરવા અથવા સમર્પિત ભાવનાથી આપણે કરતા હોઈએ, અથવા તો શરૂ કર્યા પહેલા આપણે ભગવાનની આપણે પરમિશન લઈએ કે ચાલો ભગવાન આ કાર્ય હું કરવા જાઉં છું, આપની મને અનુમતિ આપો, આપનો મને આપણે સપોર્ટ આપો કે જેથી કરીને હું આગળ વધી શકું. એટલે કે ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ પણ એને અનુમતિ આપે છે. એટલે કે આ બે રીતે આપણે ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્મા તરીકે આપણા હૃદયમાં એમનો વાસ હોય છે, એ રીતે આપણને અનુમતિ આપે છે અને સાક્ષી તરીકે હાજર રહે છે. આ બે ભગવાન શ્રી કૃષ્ણે આપણને સમજાવ્યું કે ભાઈ હું એમાં પરમાત્મા તરીકે હાજર છું અને સાક્ષી અને અનુમતિ આપનાર તરીકે રહેલો હોઉં છું. હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહેશે, એટલે કે આ છ ચીજ ભગવાન શ્રી કૃષ્ણ આપણને ઓલરેડી સંક્ષિપ્તમાં સમજાવી દીધી. આપણે એક ટેબ્યુલર ફોર્મમાં બી જોઈ લઈએ કે જે ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનના જે 6 ચીજ જાણવાની ઈચ્છા હતી એ જે વ્યક્ત કરી હતી એ આપણે સમજીએ. સૌ પ્રથમ પ્રકૃતિ એટલે કે ભૌતિક પ્રકૃતિ જે છે આપણે જોયું કે જે ત્રિગુણી માયાવાળી ભૌતિક પ્રકૃતિ છે.
પુરુષ એટલે કે આનંદ માણનારો આપણે પોતે, જે પ્રમાણે શરીર દ્વારા આપણે બધા વિકારોને બધું થાય છે અથવા આનંદ બી પામીએ છીએ એ પ્રમાણે. અને ક્ષેત્ર એટલે કે આપણું પોતાનું શરીર. અને ક્ષેત્રજ્ઞ એટલે કે આપણા શરીરના અંદર રહેલો જે આત્મા જે છે એ આપણા બધા શરીરને જાણે છે. અને એના ઉપરાંત પરમાત્મા તરીકે બી આપણા હૃદયમાં એમનો વાસ છે અને એ બધા ક્ષેત્ર અને બધા ક્ષેત્રજ્ઞને જાણે છે. અને જ્ઞાનમ એટલે કે શું? આ ક્ષેત્ર અલગ છે, ક્ષેત્રજ્ઞ અલગ છે અને એની ઉપર પરમેશ્વર અલગ છે. અને આ કેવી રીતે બધું થાય છે એ ચીજને આખી મેકેનિઝમ જે છે એ જો આપણે જાણી લઈએ તો એ જ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે એને જ્ઞાન કહેવાય. અને પછી હવે જ્ઞાનનું લક્ષ્ય એટલે કે જ્ઞેય એ શું છે? તો કે ભાઈ આ બધી ચીજ જાણ્યા પછી અલ્ટિમેટલી કરવાનું છે શું? આપણે પરમાત્માની પ્રાપ્તિ કરવાની છે ને, બસ. તો એ જ આપણું જ્ઞાનનું લક્ષ્ય છે. તો આ રીતે બધું ચીજ ભગવાન શ્રી કૃષ્ણ છ ચીજ ક્લિયર કરી દીધી. હવે આપણે જોઈએ આગળ ભગવાન શ્રી કૃષ્ણ આપણને આમાં જે નાની જે થીન લાઈન અથવા જે ફાઇનર પોઈન્ટ ટાઈપનું હોય ને એ ભગવાન શ્રી કૃષ્ણ વિશેષ રૂપે છે ને આગળના શ્લોકોમાં બધું ક્લિયર કરે છે. કારણ કે હોઈ શકે આ રીતે સંપૂર્ણ આપણને ક્લેરિફિકેશન ન થાય તો ભગવાન શ્રી કૃષ્ણ એકદમ એને સરસ રીતે એક્સપ્લેનેશન આપીને આગળના જે બધા શ્લોકો છે એ દ્વારા આપણને સમજાવે છે. તો સૌ પ્રથમ પહેલા 24મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે એ મનુષ્ય પ્રકૃતિ, જીવ તથા પ્રકૃતિના ગુણોની આંતરક્રિયા સંબંધિત આ તત્વજ્ઞાનને સમજી લે છે તે નિશ્ચિત મુકામ પામે છે. અથવા તો ભગવાન શ્રી કૃષ્ણ આ બધા જ્ઞાનનું આપણને શું ફળ મળવાનું છે એ પણ આપણને આ બધા શ્લોકોમાં સમજાવે છે. તેથી વર્તમાન સ્થિતિ ભલે ગમે તેવી હોય તો એ અહીં પુનર્જન્મ થશે નહીં. એટલે કે અહીંયા આપણે કેવી રીતે પુનર્જન્મ એટલે કે આપણને મુક્તિ અથવા મોક્ષ કેવી રીતે મળે? ફરીથી આપણે મૃત્યુલોકમાં આવવું ન પડે, ફરીથી જન્મ મૃત્યુ જરા વ્યાધિની આપણને તકલીફમાંથી પાસ ન કરવું પડે. એ કેવી રીતે? તો કે જ્યારે મનુષ્ય આ જીવ તથા પ્રકૃતિના ગુણોની આંતરક્રિયા બધાની કેવી રીતે ઇન્ટર કમ્બાઇન્ડ છે, કેવી રીતે એકબીજા સાથે ગૂંથાયેલા છે, એ બધા ચીજને સંબંધિત જે જ્ઞાન છે જેને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે તત્વજ્ઞાન એટલે કે આપણે એ ટાઈપનું આત્મજ્ઞાન છે, દિવ્ય જ્ઞાન છે. આ બધી ચીજને સમજી લે છે ત્યારે ડેફિનેટલી એના મોક્ષના અથવા મુક્તિના દ્વાર ખુલી જાય છે અને એવી રીતે ફરીથી આપણે મૃત્યુલોકમાં આવવું પડતું નથી. આ આપણને સૌથી મોટો આપણને બેનિફિટ છે આ જ્ઞાન મેળવવાનો, જે ભગવાન શ્રી કૃષ્ણ આપણને અહીંયા કહે છે. પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે 25મા શ્લોકમાં કહે છે કેટલાક મનુષ્ય પરમાત્માને ધ્યાન દ્વારા એટલે કે ધ્યાન યોગ અથવા અષ્ટાંગ યોગ બી આવી ગયો એમાં અને પોતાની અંદર જુએ છે અને કેટલાક જ્ઞાનોપર્જન દ્વારા એટલે કે જ્ઞાન યોગ ફોલો કરે છે. જે બધા પિક્ચર તમે અહીંયા જોઈ શકો છો, આપણે આ અષ્ટાંગ યોગનો પ્રમાણે પિક્ચર છે. આપણે જ્ઞાન યોગ પ્રમાણે આપણા શાસ્ત્રો, ઉપનિષદ અને બધાનો આપણે એમાંથી જ્ઞાન મેળવવાની કોશિશ કરી. હાલાકી ભગવાન શ્રી કૃષ્ણ 6 સ્ટેજમાં જ્ઞાનને એકદમ છેલ્લે મૂકેલું છે. આપણે જ્ઞાનોપર્જન દ્વારા અને વળી બીજા કેટલાક નિષ્કામ કર્મ દ્વારા જુએ છે, જેમાં આપણે અહીંયા જોયું છે બધા પોતપોતાના કર્મોમાં એમાં પ્રવૃત્ત થયેલા હોય છે અને એમાં પણ જો કૃષ્ણમય ભાવના યુક્ત થઈને કર્મ કરે તો એ આપણે નિષ્કામ કર્મ થઈ જાય છે. જે આપણે ગઈકાલના અધ્યાયમાં જાણ્યા હતા આપણે ઓલા 3 લેબરના એક્ઝામ્પલ દ્વારા કે કેવી રીતે ત્રણેય મજૂરો પોતપોતાનું વ્યક્તિત્વ જણાવે છે, પોતાનું મંતવ્ય જણાવે છે અથવા પોતાનું એટીટ્યુડ દર્શાવે છે. એટલે કે કામ કરવામાં કેવો ભાવ લાવે છે એ લોકો. એટલે કે આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ જ્ઞાન યોગ, કર્મયોગ અને અષ્ટાંગ યોગને અહીંયા સમરાઇઝ કરે છે. એક જેવી રીતે બધાની જેમ જેમ ભાવના હોય એ પ્રમાણે કરે છે. પણ આપણે જાણી ગયા છે કે કલયુગમાં તો આપણે હરે કૃષ્ણનો મહામંત્ર જ આપણા માટે સૌથી મોટામાં મોટો યજ્ઞ છે. આપણે પછી હવે ભગવાન શ્રી કૃષ્ણ 26મા શ્લોકમાં કહે છે કે વળી એવા લોકો છે કે જેઓ આધ્યાત્મિક જ્ઞાનના જાણકાર હોતા નથી. એટલે કે જેને માની લો જ્ઞાન યોગનો માર્ગ બી અપનાવવો હોય પણ હવે માની લો આપણા જે શાસ્ત્રો ને બધા જે છે કેવી સંસ્કૃત ભાષામાં લખેલા છે અને જે સંસ્કૃતના જાણકાર ન હોય તો એ જ્ઞાન કેવી રીતે મેળવે? અને કોક આપણા બધા શાસ્ત્રો છે એ સંસ્કૃત કરતા પણ ઉપરની લિપિ કદાચ પ્રાકૃત લિપિ ને બધી જે કહેવાય છે એવામાં બધી લખેલી છે. એ બધી લિપિ તો આપણે ઘણીવાર સાંભળી બી ન હોય, જોઈ બી ન હોય, તો પછી એને વાંચી અને સમજવાનો તો વાત જ દૂર રહી, આપણે કોસો દૂર રહી આપણે. તેના માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે વળી એવા લોકો જે છે જેઓ આધ્યાત્મિક જ્ઞાનના જાણકાર હોતા નથી પણ અન્ય લોકો પાસેથી તે પરમ પુરુષ વિશે શ્રવણ કરી એટલે કે ખાલી સાંભળીને પણ તેની ઉપાસના કરવા લાગે છે. એટલે કે એવી રીતે પણ એ લોકો જ્ઞાન મેળવી શકે છે. આ લોકો એટલે કે શું, જે લોકો ઓછા જાણકાર છે એ લોકો અથવા તો જાણકાર નથી પ્રમાણે એ લોકો શું કરે છે, આ લોકો પણ અધિકારી પુરુષો પાસેથી એટલે કે ઓથોરિટેટિવ પર્સન પાસેથી, એક ડેઝિગ્નેટેડ પર્સન પાસેથી શ્રવણ કરવાની વૃત્તિ ધરાવતા હોવાને કારણે જન્મ તથા મૃત્યુના માર્ગને પાર કરી શકે છે. એટલે કે એમની પાસેથી જે આપણે ઓથોરાઇઝ અથવા ડેઝિગ્નેટેડ પર્સન હોય જેમને આ બધું જ્ઞાન હોય એમની પાસેથી સાંભળીને એ પ્રમાણે જ્ઞાન મેળવીને
અને પણ આ લોકો મૃત્યુ લોકમાંથી ફરી પાછા આવતા નથી અને એમાંથી લોકોને મુક્તિ મળી જાય છે અને મોક્ષ મળી જાય છે. એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ સમજાવે છે. તો આના સંદર્ભમાં એક આપણે પિક્ચરમાં જે પ્રમાણે દેખાડેલું છે એ દાખલો બી છે. આપણે આ દેવહૂતિ માતા છે અને આ એમના જ પુત્ર કપિલ મુનિ છે. કપિલ મુનિ આપણે બહુ જ્ઞાની પુરુષ થઈ ગયા હતા આપણે શાસ્ત્રમાં અને બધું પ્રમાણનું જ્ઞાન હતું. અને દેવહૂતિ માતા જેમના હતા એ ઓછા જ્ઞાની હતા, પણ જ્યારે એમના પુત્ર જ્યારે આવી રીતે જ્ઞાન પ્રાપ્ત કરી લે છે ત્યારે એમને જે ગુરુપદે સ્થાપીને એમની પાસેથી સરસ મજાનું જ્ઞાન મેળવે છે, એટલે કે સાંભળે છે બધું અને એવી રીતે પણ એ મુક્તિ અને મોક્ષને પામે છે, જે પ્રમાણે આ શ્લોકમાં વર્ણવેલું છે એ પ્રમાણે. તો આ જેનો બંધ બેસતો એક્ઝામ્પલ આપણે જોયો. હવે ભગવાન શ્રી કૃષ્ણ 27મા શ્લોકમાં કહે છે, હે ભરતવંશીઓમાં શ્રેષ્ઠ, એમ જાણી લે કે ચલ તથા અચલ એટલે કે મૂવિંગ નોન મૂવિંગ જે કંઈ તને અસ્તિત્વમાં દેખાઈ રહ્યું છે, અથવા સ્થાવર જંગમ બી બધું આવી ગયું, જે કાંઈ પણ આપણને અસ્તિત્વમાં દેખાઈ રહ્યું છે તે બધું કાર્યક્ષેત્ર તથા તેના ક્ષેત્રજ્ઞનો સંયોગ માત્ર છે. એટલે કે આપણે જે કાંઈ પણ આપણે આ ભૌતિક દુનિયામાં આપણને દેખાય છે અથવા તો જેની આપણે અનુભૂતિ કરી શકીએ છીએ, જેની બધામાં આપણે સાંભળેલું છે, એ બધી ચીજો કેવી રીતે અસ્તિત્વમાં આવેલી છે એ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે બે ચીજ દ્વારા આવેલી છે. એક તો આપણે કાર્યક્ષેત્ર એટલે કે આવી રીતે આપણે ભૌતિક પ્રકૃતિના સંસર્ગમાં આવીને અલગ અલગ કાર્યોમાં પ્રવૃત્ત થઈએ છીએ, એટલે કે આપણું બધું કાર્યક્ષેત્રમાં આપણે આવે. અને તેના ક્ષેત્રજ્ઞનો સંયોગ એટલે કે એના ક્ષેત્રજ્ઞો કોણ છે, તો કે એની અંદર રહેલો આત્માનો વાસ. હવે આ પિક્ચરને બી આપણે એ રીતે સરસ રીતે સમજી લઈએ. માની લો એક બહુ મોટો સાયન્ટિસ્ટ છે આપણે, અને સાયન્ટિસ્ટ આપણે માની લો એવા મનમાં એના સારા વિચારો આવ્યા કે હું આવી રીતે સરસ મજાનું કોઈક ઇન્સ્ટ્રુમેન્ટ કે કંઈક બનાવવાની કોશિશ કરે છે અથવા આવિષ્કાર કરેલું છે જે પ્રમાણે ફોટામાં છે. લેટ અસ ટેક એક્ઝામ્પલ કે આવું કોઈક માઇક્રોસ્કોપ કે એવું કંઈક એને કંઈક બનાવ્યું હશે, ટેલિસ્કોપ કે એવું કંઈ. તો હવે એના મનમાં આવો સરસ મજાનો વિચાર આવ્યો. ભૌતિક પ્રકૃતિમાં માની લો આકાશમાં જોતો હોય અને આકાશમાં જોતા જોતા એને લાગે કે ભાઈ આ તારો દેખાય છે, હવે તારાને મારે નજીકથી નિહાળવો હોય તો મારે એવું કંઈક ટેલિસ્કોપ બનાવવું જોઈએ, એવો કંઈક અલગ વિચાર આવ્યો માની લો, આપણે દાખલા રૂપે સમજીએ. અને એવી રીતે પોતે કાર્યમાં પ્રવૃત્ત થયો. કારણ કે પણ આપણે જેમ જોયું કે ભૌતિક પ્રકૃતિના સંસર્ગમાં એટલે કે શું વ્યક્તિ, વસ્તુ અથવા તો આપણે જગ્યા એના જોઈને આપણને કંઈક ને કંઈક ઈચ્છા થાય. એટલે કે માની લો આવી રીતે આવીને આવી ઈચ્છા થઈ. હવે એને આવિષ્કાર કરવાનું શરૂઆત કર્યું, પોતે કાર્યમાં પ્રવૃત્ત થયો આપણે, અને જેમ જેમ પ્રવૃત્ત થતો ગયો એ પ્રમાણે બધું એને જ્ઞાન ને બધું મેળવ્યું, ભૌતિક દુનિયાને બધાનું કેવી રીતે કરવું ને બધું. પણ હવે જ્યાં સુધી એની અંદરમાં રહેલો જે આત્મા જે છે, જે આપણે ક્ષેત્રજ્ઞ છે, એનો જો સંયોગ ન થાય ત્યાં સુધી શું છે એ કાર્ય પાર પડે નહીં. આપણે હવે આના સંદર્ભમાં બી આપણે એક એક્ઝામ્પલ લઈએ કે આપણે જે ઓલો જ એક્ઝામ્પલ લીધો તો છોકરાનો અથવા તો પેટનો. હવે માની લો છોકરાને બહાર જવાની ઈચ્છા થાય છે, તો જ્યાં સુધી એના ફાધર એને સાથે ન લઈ જાય ત્યાં સુધી બહાર જઈ શકે? ન જ જઈ શકે. અથવા તો માની લો એલા પેટ જે રાખેલું છે એને પણ એક જગ્યાએ બાંધેલું છે, અને જ્યાં સુધી એને છોડે નહીં અને એની સાથે પોતે ન જાય ત્યાં સુધી ઓલું પેટ બહાર જઈને બધું કરી શકવાનું જ કઈ બી ન જ કરી શકે ને. તો એવી જ રીતે પણ જ્યાં સુધી આપણે આપણી અંદર જે ક્ષેત્રજ્ઞ જે છે, આત્માનો વાસ છે, એની આપણને અનુભૂતિ ને બધું ન થાય ત્યાં સુધી આપણને એ બધું આપણું કામ છે ને સરસ રીતે પાર ન પડે. આપણે કહેવાનો મતલબ એ છે, આપણે શું છે ઘણી વાર જેમ ભગવાન શ્રી કૃષ્ણે શું કીધું, સંયોગ માત્ર છે, એટલે કે બધાને એકબીજાની સહકાર રૂપે થાય છે. કાર્યક્ષેત્રથી આપણે પ્રવૃત્ત થાય છે અને એમાં આપણે ક્ષેત્રજ્ઞનો સંયોગ થાય છે, ત્યારે જઈને કામ આપણું સરસ રીતે પાર પડે છે. પણ હવે માની લો એ આપણે સાક્ષી તરીકે બધું જોતો હોય અને એમનો સંયોગ આપણને ન પ્રાપ્ત થાય, તો આપણું ઘણીવાર કામ પ્રાપ્ત બરાબર નથી થતું. તો આપણે શું કરીએ છીએ, માની લો કામ આપણું સરસ રીતે પાર પડી ગયું, આપણે તરત ક્રેડિટ લઈ લઈએ. હા, મેં આટલી મહેનત કરી, મેં આટલું આવું વિચાર્યું, આમ કર્યું, મેં આમ જ્ઞાન મેળવ્યું, બધું કર્યું અને મારા એફર્ટના કારણે બધું કામ પૂરું થયું. અને જો ન થયું તો મેં તો કઈ બાકી નથી રાખ્યું, મેં તો આમ બધું કરી નાખ્યું, પણ હવે શું કરું, ભગવાનની મરજી નહીં હશે. એટલે ત્યારે પછી ભગવાનને યાદ કરીએ, પણ શું નેગેટિવ રીતે આપણે એની રીતે જ આપણે આવી રીતે વિચારીએ કે ભાઈ આ બે ચીજના સંયોગ દ્વારા બધી ચીજ પાર થાય છે અને કોઈ ચીજ નથી બી પાર થતી. તો એ પ્રમાણે આપણે શું આરામથી લઈ લઈએ કે ભાઈ ચાલો ઓકે, બધું આપણે નોર્મલ રીતે લઈએ, કારણ કે આપણે સમજી ગયા કે ભાઈ એનો અનુભૂતિ એની પ્રમાણે હશે તો એ પ્રમાણે પાર થશે, અને નહીં હશે તો કઈ વાંધો નહીં, ઓકે, સમજી લેવાનું. તો આ રીતે જો આપણે સમજીએ તો કેટલો આપણને ફાયદો થાય. હવે આ ચીજ આગળ હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને ઓર સરસ રીતે સમજાવે છે. 28મા શ્લોકમાં કહે છે કે જે મનુષ્ય પરમાત્માને સર્વ શરીરોમાં આત્માની સાથે જ રહેલા જાણે છે અને જે એમ સમજે છે કે આ નશ્વર શરીરમાં રહેલ ન તો આત્મા કે ન તો પરમાત્મા ક્યારેય નષ્ટ થાય છે, જે તે જ વાસ્તવમાં સત્યને જુએ છે.
એટલે કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે, સરસ મજાનું આપણને જ્ઞાન આપે છે કે ભાઈ બધા શરીરોમાં અલગ અલગ ટાઈપના જીવોમાં, અલગ અલગ ટાઈપના પ્રાણીઓમાં, પક્ષીઓમાં, જળચર પ્રાણીઓમાં, બધામાં, ઇવન સાથે સાથે મનુષ્ય બી આવી ગયા એમાં પણ કઈ નહીં કે કાળો ગોરો, ઊંચો નીચો, નાટો મોટો, પૈસાદાર ગરીબ, એ બધા રીતે નહીં, પણ બધામાં શું છે ભાઈ, એક જ આત્માને જોવે છે અને એક જ પરમાત્માને જોવે છે કે જે કદાપી નષ્ટ થવાનું નથી. અને એ ભગવાન શ્રી કૃષ્ણ આપણને બીજા અધ્યાયના 11 થી 30 શ્લોકમાં આપણને સરસ રીતે સમજાવ્યું હતું, જ્યારે આત્મજ્ઞાન આપે છે ત્યારે કે ન તો કોઈ એને શસ્ત્ર કાપી શકે છે, છેદી શકે છે, ન પવન સૂકવી શકે છે, ન અગ્નિ બાળી શકે છે, ન વરસાદથી ભીંજાઈ શકે છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવ્યું હતું કે ક્યારેય નાશ પામતો નથી. અને આ રીતે જે આપણે માણસો જોતો હોય તે જ વાસ્તવમાં સત્યને જુએ છે. એટલે કે સત્યને જુએ છે એટલે કોણ? તો કે આત્માને જુએ છે, તો આત્મદર્શન કરે છે. બધામાં એક જ સમત્વ ભાવથી, બધામાં એક જ આત્મા અને પરમાત્માનો વાસ થયેલો છે, એ રીતે એ જોવે છે આપણે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ 29મા શ્લોકમાં કહે છે કે જે મનુષ્ય પરમાત્માને સર્વત્ર, એટલે કે બધી જગ્યાએ છવાયેલા છે પરમાત્મા, એવી રીતે તથા જીવ માત્રમાં સમાન રૂપે હાજર રહેલા જુએ છે. એટલે કે આના સંદર્ભમાં આપણે કહીશ કે આપણે શું છે, કેવી રીતે જોવાના છે, તો કે વન ઇન ઓલ એન્ડ ઓલ ઇન વન. એટલે કે કેવી રીતે? તો કે ભાઈ જેટલા વન ઇન ઓલ કેવી રીતે? તો કે ભાઈ બધા આપણી સામે જે જીવો જે છે, 84 લાખ ટાઈપના જીવો, બધામાં એક જ આત્મા છે. એટલે કે વન ઇન ઓલ અને ઓલ ઇન વન. એટલે કે એ શું છે, આ બધા જે જીવો જે છે, 84 લાખ ટાઈપના જીવો, એ બધા કોના દ્વારા આવેલા છે, કોના દ્વારા ઉત્પન્ન થયેલા છે? તો કે પરમાત્મા દ્વારા. એટલે કે ઓલ ઇન વન, એટલે કે વન ઇન ઓલ અને ઓલ ઇન વન. આવી રીતે જયારે આપણે જોઈએ ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે જીવ માત્રમાં સમાન રૂપે હાજર રહેલા જુએ છે, તે પોતાના મનથી પોતાને અધપતિત કરતો નથી. હવે પોતાને અધપતિત કરવો એટલે કે શું? પોતાના શરીરને અધપતિત કરવો નહીં, પણ પોતાની અંદર જે આત્માનો વાસ છે, પરમાત્માનો વાસ છે, એને અધપતિત કરતો નથી. કારણ કે સમજી ગયો છે કે ભાઈ આત્મા બધામાં સેમ વાસ કરે છે અને બધા એ જ આત્મામાંથી આવેલા છે. એટલે કે વન ઇન ઓલ ઇન વન સમજી જાય ત્યારે એ ન તો કોઈને અધપતિત કરે અથવા ન તો પોતે અધપતિત થાય. એટલે કે આપણે કોઈને દુઃખ ન પહોંચાડે, એવી રીતે બધા સાથે સંભાવ રાખે રહીએ પ્રમાણે. અને એ રીતે તે દિવ્ય ગતિ પ્રાપ્ત કરે છે. કે જો આવી રીતે આપણે સરસ રીતે બધાને સમજી લઈએ તો આપણે દિવ્ય ગતિ અથવા તો મુક્તિ અથવા મોક્ષ પ્રાપ્ત કરી શકીએ છીએ. નહીં તો શું આપણે વિચારીએ કે ભાઈ આ તો પૈસાદાર છે, આ ગરીબ છે, આ ઓલો છે, આ આમ છે, આપણે તો ફોરગેટ અબાઉટ તો જાનવરો ને બધાને જવા દઈએ. માણસમાં બી આપણે કેટલો બધો ભેદભાવ ને બધું જોઈએ છીએ આપણે. પણ એ બધું શું છે, પ્રકૃતિના ગુણો દ્વારા બધું એનો બિહેવિયર ને બધું હોય છે. આપણે એની અંદર આત્મા તો પવિત્ર જ છે. જયારે આપણે એવો ભાવ મનમાં લાવી લઈએ ત્યારે આપણે સરસ મજાની દિવ્ય ગતિ પ્રાપ્ત કરી શકીએ. હવે આના સંદર્ભમાં ભગવાન શ્રી કૃષ્ણ 30મા શ્લોકમાં એકદમ સરસ મજાનું ક્લિયર કરી દે છે આપણને કે જે મનુષ્ય એમ જોઈ શકે છે કે સર્વ પ્રવૃત્તિઓ દેહ દ્વારા કરવામાં આવે છે. એટલે કે આ શરીર દ્વારા પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, બરાબર. અને દેહનું સર્જન ભૌતિક પ્રકૃતિ દ્વારા થયેલું છે. ભૌતિક પ્રકૃતિ દ્વારા એટલે કેવી રીતે? તો કે 5 મહાભૂતોની બધું આપણે જાણી ગયા અને સાથે સાથે ત્રિગુણી માયા આવી આપણે. અને એના સંસર્ગ અને એના નિયંત્રણ હેઠળ આવીને આપણે અલગ અલગ ઈચ્છા કેળવીને આપણે અલગ અલગ કાર્યમાં પ્રવૃત્ત થઈએ છીએ અને આપણે કાર્ય કરીએ છીએ. એટલે કે આ રીતે બધું જાણી ગયા પછી તેમજ એમ પણ જુએ છે કે આત્મા કશું કરતો નથી, તે જ ખરેખર સત્ય જુએ છે. તમે અહીંયા પિક્ચરમાં બી જોઈ શકો છો. આપણે આવી રીતે કંઈક ને કંઈક એક્ટિવિટીમાં આપણે પ્રવૃત્ત થયેલા હોય ત્યારે જેમ ડ્રાઈવરની બાજુના સીટમાં અથવા પાછળની સીટમાં આપણે કેમ બેઠા હોઈએ આરામથી, ઓલો ગાડી ચલાવતો હોય. એટલે કે આ શરીરને આપણે આપણા અલગ અલગ કાર્યો દ્વારા આપણે ડ્રાઇવિંગ સીટમાં બેઠા બેઠા આપણે ચલાવતા જઈએ છીએ. અને આપણો જે આત્મા જે છે હૃદયમાં બેઠો બેઠો આ બધું ચીજ ખાલી સાક્ષી તરીકે નિહાળે છે. આપણે જે પ્રમાણે આપણે અહીંયા પિક્ચરમાં જોઈ શકો છો, એ આત્મા આપણું કઈ કરતો નથી. આપણે કાલે ઉઠીને ભગવાનને દોષ આપવો ન જોઈએ જો આપણું કઈ કામ ને બધું ન થયું અથવા તો અવળી રીતે થયું. આપણે જ બધા માટે જવાબદાર છીએ. જે ભગવાન શ્રી કૃષ્ણ આપણને અહીંયા એકદમ શ્લોકમાં સ્પષ્ટ રીતે આપણને કહે છે કે આત્મા કશું કરતો નથી, તે જ ખરેખર સત્ય જુએ છે. હવે આ બધી ચીજ સમજાવ્યા પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને 33મા શ્લોકમાં સમજાવે છે, એક કમ્પેરિઝન આપીને કહે છે કે આપણા શરીરના અંદર આત્મા રહેલો બી આપણે જન્મથી લઈને મૃત્યુ સુધી કેટલા બધા કાર્યોમાં આપણે પ્રવૃત્ત થઈએ છીએ, કેટલા બધા અગણિત આપણે કાર્યો કરીએ છીએ, કેટલા બધા ઈચ્છાઓ થાય છે, કેટલા બધા મનમાં વિચારો આવે છે. એક એક દિવસની અંદર જ કેટલા કેટલા વિચારો આવતા હોય. તો આપણે જન્મથી લઈને મૃત્યુ સુધી તો આપણને કેટલા વિચારો આવ્યા, કેટલી ઈચ્છાઓ આવ્યો, કેટલા કાર્યો કર્યા, પણ એનાથી આપણો આત્મા લિપ્ત થતો નથી. આપણને એ સરસ મજાની કમ્પેરિઝન આપીને 33મા શ્લોકમાં કહે છે ભગવાન શ્રી કૃષ્ણ, આકાશ જો કે સર્વવ્યાપી છે છતાં પોતાની સૂક્ષ્મ પ્રકૃતિના કારણે
તે કોઈ પણ વસ્તુથી લિપ્ત થતું નથી. હવે આ ભૌતિક દુનિયામાં બધી કેટલી બધી ચીજો અને વસ્તુ હોય છે, એ શું આકાશને જઈને ટચ કરી શકે છે? આકાશ એનાથી જરાય લિપ્ત થાય છે? ગંદુ હોય, સારું હોય, સુકાઈ જાય, ભીનું હોય, ખરાબ હોય, કાંઈ બી કેટલી બધી આ બધી ચીજો હોય છે બધી આપણે. એટલે કે એવી જ રીતે બ્રહ્મ દ્રષ્ટિમાં સ્થિત આત્મા, આપણા શરીરમાં જે આત્મા રહેલો છે, શરીરમાં અવસ્થિત હોવા છતાં શરીરથી લિપ્ત થતો નથી. એટલે કે ભલે ગમે તેટલા આપણા મનમાં આવા બધા વિકારો ને બધું આપણે પ્રગટ થાય છે, પણ એનાથી લિપ્ત થતો નથી. એ એકદમ અલિપ્ત રીતે આપણે અલગ રીતે રહીએ છીએ. આપણે આ ભગવાન શ્રી કૃષ્ણ આપણને 33મા શ્લોકમાં સમજાવે છે. કારણ કે શું છે કે આપણે ઘણી વાર એમ સમજીએ કે ભાઈ તો દુષ્ટ આદમી છે, અથવા તો એ અસુર આદમી છે, તો એની આત્મા પણ એટલી ખરાબ હશે. તો એવી રીતે નથી. આ શ્લોક દ્વારા આપણે એ પણ સમજી શકીએ છીએ કે એની આત્મા જે છે ને અંદરમાં એ શુદ્ધ છે. અને આપણે જયારે આત્માને જોઈએ ત્યારે આપણે સરસ રીતે સાચું જોઈએ છીએ. એ જે માણસ જે છે કેવી રીતે બિહેવ કરે છે, કેવી રીતે વિચાર કરે છે, એ બધું ઠીક છે. એ ભગવાન શ્રી કૃષ્ણ આપણને દૈવાસુર વિભાગમાં બી આપણને સરસ રીતે સમજાવશે. અને એ ચીજ આખી પ્રક્રિયા આપણે જાણી લઈએ કે ભાઈ ત્રિગુણી માયાના હેઠળ આવી રીતે બધું કરી રહ્યો છે, વર્તી રહ્યો છે, પણ જે મેઇન જે છે એની અંદર રહેલો આત્મા તો પવિત્ર અથવા શુદ્ધ છે ને, તો એ ત્યારે જ આપણે સાચું જોઈએ. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે. કારણ કે એની આત્મા અસુરી નથી, આત્મા લિપ્ત નથી થતી. આ રીતે આત્મા તો અંદર શુદ્ધ રીતે જ રહે છે. પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને 34મા શ્લોકમાં કહે છે, હે ભારત, જેવી રીતે એકલો સૂર્ય બ્રહ્માંડને પ્રકાશિત કરે છે, આમાં પણ એક સરસ મજાની બીજી કમ્પેરિઝન આપીને આપણને સમજાવે છે કે આપણી અંદરમાં રહેલો આત્મા કેટલો પાવરફુલ છે, જે ચેતના છે, કોન્શિયસનેસ છે, કેટલી બધી પાવરફુલ છે, એ આપણને સમજાવે છે. એક આખું સૂર્ય આખા બ્રહ્માંડ જેમ તેજસ્વી કરે છે, તેવી રીતે શરીરમાં રહેલો એક આત્મા સમગ્ર શરીરને ચેતનાથી પ્રકાશિત કરે છે. જ્યાં સુધી આપણા શરીરમાં એ ચેતના જે છે, આત્મારૂપી છે, કોન્શિયસનેસ છે, ત્યાં સુધી આપણે શરીર ચાલે છે આપણે. બાકી નહીં તો પછી શરીર તો શું છે, જેવો આત્મા એમાંથી નીકળો ઢગલો થઈને નીચે પડી જવાનો છે. ક્ષણભર બી આપણું શરીર કામ કરવાનું નથી. જેમ આપણે શું છે કે બી માની લો ઇલેક્ટ્રિક કરંટ હોય. હવે ઇલેક્ટ્રિક કરંટ હોય તો આ બધા ચીજ આપણા બધા ગેજેટ આ તે બધું ચાલે આપણે. પણ જેવો ઇલેક્ટ્રિક કરંટ ન હોય, બધું જ અંધકાર છવાઈ જાય, બધે જ આપણે અજ્ઞાન આવી જાય એની રીતે કોઈ ચીજ આપણને ચાલી ન શકે. તો એ જ આપણે સૌથી મોટો આપણો સોર્સ શું છે, ઇલેક્ટ્રિકનો સોર્સ આપણે કહી શકીએ કે ભાઈ સૂર્ય જે છે એ જ આપણો સોર્સ છે. તો એ સૂર્ય રૂપી જ આપણા હૃદયમાં બી આત્માનો વાસ છે, અને એ જ આપણા આખા શરીરને ચલાવે છે, આપણા શરીરને ઉર્જા આપે છે, આપણા શરીરને બધું પોષણ આપે છે, અને એના દ્વારા જ આપણું બધું શરીર સંચાલિત થાય છે. આપણે આ રીતે આપણે સમજી શકીએ કે ભાઈ આખા શરીરની ચેતનાથી પ્રકાશિત કરે છે. અને પછી છેલ્લા શ્લોકમાં 35મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, જે મનુષ્ય જ્ઞાનના નેત્રોથી શરીર તથા શરીરના જ્ઞાતા વચ્ચેના ભેદને જુએ છે. એટલે કે આપણે બધી અલગ અલગ ચીજ સરસ રીતે સમજી ગયા. હું વારે ઘડી પાછું રિપીટ કરું છું, કારણ કે એ જ આપણા મેઇન અધ્યાયનો ઉદ્દેશ છે. શરીર અલગ છે, શરીરનો જ્ઞાતા અલગ છે, શરીર અને શરીરના જ્ઞાતાને જાણકાર ઓર એક જ્ઞાતા છે પરમેશ્વર, એ અલગ છે. આપણે ભૌતિક પ્રકૃતિ અલગ છે, એના સંગાતમાં આવીને આપણે કેવી રીતે ઈચ્છા કેળવીએ છીએ, કેવી રીતે આપણે કાર્યમાં પ્રવૃત્ત થાય છે, અને પછી કેવા બધા વિકારો આપણા ઉત્પન્ન થાય છે, એ રીતે બધું આપણે મેઇન આખા અધ્યાયનો સારાંશ આખો ઈ જ છે. એટલે કે આ બધા ભેદને આપણે સરસ રીતે બધું અલગ અલગ રીતે જાણી લઈએ, અને ભૌતિક પ્રકૃતિના બંધનમાંથી મુક્ત થવાની પ્રક્રિયાને પણ જાણે છે, તે પરમ ધ્યેયની પ્રાપ્તિ કરી શકે છે. અહીંયા સુધી તો આપણે જાણી ગયા, બધું સમજાઈ ગયું, પણ હવે જે આગળનું જે ભગવાન એડ કરે છે ને, એ હજી આપણે સમજ્યા નથી. શું કે છે કે જે ભૌતિક પ્રકૃતિના બંધનમાંથી મુક્ત થવાની પ્રક્રિયાને પણ જાણે છે. અને આ ભગવાન શ્રી કૃષ્ણ આપણને હજી સુધી જણાવ્યું નથી. આપણને સંક્ષિપ્તમાં જણાવ્યું તો આગલા અધ્યાયમાં, પણ ત્યારે આપણે ખાલી ટચ એન્ડ ગો તરીકે એટલું ધ્યાનમાં નહોતા સમજ્યા. એટલે આના દ્વારા જ પછી હવે અર્જુનનો પ્રશ્ન આવશે 14મા અધ્યાયમાં, જે આપણે કાલે લેશું ગુણત્રય વિભાગ્યો, કે ભાઈ આ પ્રકૃતિના ગુણોને કેવી રીતે ઓળંગવી, અને જે ઓળંગી જાય છે એનું આચરણ કેવું હોય છે, એની જીવનશૈલી કેવી હોય છે, કેવી રીતે ખાય છે, પીવે છે, ઉઠે છે, એ બધું પૂછે છે. એના સંદર્ભમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને 14મો અધ્યાય આપણને ગુણત્રય વિભાગ લેશું. એટલે કે એમાં પણ આપણે આના ઉપર જ અર્જુનનો પેલા પ્રશ્ન આવશે, અને એના પછી ભગવાન શ્રી કૃષ્ણ બહુ સરસ રીતે આપણને ગુણત્રય વિભાગ્યો વર્ણવશે આપણે. અને આપણા માટે બહુ જ અગત્યનો અધ્યાય છે, કારણ કે આપણે બધા ત્રિગુણી માયાના હેઠળ જ છીએ. ઇવન ભગવાન શ્રી કૃષ્ણના કહેવા પ્રમાણે તો દેવી દેવતાઓ પણ ત્રિગુણી માયાના હેઠળ જ છે, જે આપણે આગલા અધ્યાયોમાં બી જાણી ગયા હતા. આપણે શોર્ટમાં બધું જાણી ગયા હતા, પણ ભગવાન શ્રી કૃષ્ણ આખું ડિટેલમાં આપણને એક્સપ્લેનેશન આપશે 14મા અધ્યાયમાં, જે આપણે કાલે જાણશું. અને આ રીતે જો જાણી લે છે તે પરમ ધ્યેયને પ્રાપ્તિ કરે છે. પરમ ધ્યેય એટલે કે કયો ધ્યેય? તો કે પરમાત્માની પ્રાપ્તિ. આપણા જીવનનું એકમાત્ર ધ્યેય અથવા લક્ષ્ય એ જોવું જોઈએ.
તો આ રીતે આપણો 13મો અધ્યાય કમ્પ્લીટ થાય છે. વાંચા છે કૃપા સિંધુ એવ છે પદ્મનાભ પાવન વયો વૈષ્ણવયો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. તો હવે જો કોઈ પ્રશ્ન હોય તો બી લઈ શકીએ છીએ આપણે. હરે કૃષ્ણ. જયેશ પ્રભુજી, કોઈ પ્રશ્ન આપનો? પંકજ પ્રભુજી, આપનો કોઈ પ્રશ્ન? હરે કૃષ્ણ પ્રભુજી. આ અધ્યાયમાં પ્રશ્ન કરવા માટે પણ આ અધ્યાયને હજી 2-4 વાર સમજીએ ત્યારે એમાંથી પ્રશ્ન, એ વખત કોઈ પ્રશ્ન તો થયો જ નથી. એટલું બધું ક્ષેત્રજ્ઞ વિભાગીય શરીરને, આત્માને એનું જ્ઞાન એટલું ગૂઢ છે કે એક વારમાં છે ને તે સમજમાં આવે એમ નથી. તમે મહેનત ખૂબ સારી કરી છે, પણ આટલા સમયમાં મગજમાં ઉતરે એવું નથી. ઓકે, ધન્યવાદ પ્રભુજી. કોશિશ કરું છું જેટલું સરળ શબ્દોમાં થાય એટલું સમજાવવા. ખૂબ સરસ ભાષામાં, સરળ ભાષામાં સમજાવ્યું છે. એટલું ઈજી એકદમ ઉતરી જાય એવું નથી. અમે બી મહેનત કરશું હજુ. થોડો આપણા તરફથી મહેનત થશે તો ભગવાન શ્રી કૃષ્ણની ઓટોમેટિકલી આપણને અનુમતિ મળી જશે અને બધું સમજાઈ જશે. તમે અમારા ગુરુ છો અને ભગવાન બંને થઈને અમને અમારી એ વધે, બસ આ જ જોઈએ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. હવે આપણે એમ કહ્યું કે કોઈ દુર્જન મનુષ્ય હોય. પ્રભુજી, આપણો અવાજ બહુ સ્લો આવે, જરાક જોરથી બોલો ને. આપણે એમ કહ્યું કે કોઈ દુર્જન મનુષ્ય હોય, હવે એનો આત્મા પણ શુદ્ધ હોય, તો શું એ જયારે શરીરનો ત્યાગ કરે અને બીજા શરીરમાં પ્રવેશ કરે તો ત્યારે એ એના પૂર્વજન્મના ગુણો એ શરીરમાં આવે કે ભાઈ એને સાથે એ બીજા જન્મમાં એ ગુણો સિવાય બી સારા આત્મા તરીકે જન્મ પ્રાપ્ત કરી શકે? ઓકે પ્રભુજી, આપનો બી પ્રશ્ન બહુ સારો છે અને આપણને 14મા અધ્યાયમાં કાલે જ ક્લિયર થઈ જશે, જેમાં ભગવાન શ્રી કૃષ્ણ અત્યારે આપણે પ્રશ્ન લીધેલો છે એટલે સંક્ષિપ્તમાં કહી દઉં છું. ડેફિનેટલી બધા ભાવો બી ગુણો બી બધા કેરી ફોરવર્ડ થાય છે અને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આપણને એ અધ્યાયમાં એકદમ ક્લિયરલી કે જે એવી જે તમોગુણમાં જે મૃત્યુ પામે છે અને તમોગુણ જેમાં પ્રમાણે ખ્યાલો અને ઈચ્છાઓ બધા હોય છે તો ડેફિનેટલી એ પ્રમાણે નીચતર યોનિમાં જ જન્મ પામે છે. અને વધારે ડિટેલમાં આપણને કાલે સરસ રીતે ક્લિયર થઈ જશે. આજે શોર્ટમાં ખાલી એટલું કે હા, ડેફિનેટલી કેરી ફોરવર્ડ થાય છે અને એ પ્રમાણે નીચલી યોનિમાં જન્મ પામે છે. આપણે તમોગુણમાં જો આપણે જીવતો હોય તો માણસ, અથવા તો અસુરી વૃત્તિમાં જીવતો હોય તો પછી એ આત્માના એ જે ગુણો છે કેરી ફોરવર્ડ થતા રહે તો પછી એની મુક્તિ ક્યારે થાય? મુક્તિ તો ડેફિનેટલી પ્રભુજી થવાની જ છે, જેમ જેમ ભક્તિ માર્ગમાં આપણે આગળ પ્રવૃત્ત થાય પ્રમાણે. પણ જે પ્રમાણે ગુણો અથવા સ્વભાવ અથવા ખ્યાલો અથવા ઈચ્છાઓ બધા જે કેરી ફોરવર્ડ કરે છે, પહેલા શું છે એ બધું એને ભોગવવું પડે છે. પછી જ એના મનમાં એનું જે ભક્તિનું બીજ હોય છે, જેમ ભગવાન શ્રી કૃષ્ણ આપણને એક શ્લોકમાં સરસ રીતે સમજાવેલું હતું કે જેના આ જન્મના પુણ્ય કર્મો અને આગલા જન્મોના બધા પાપ કર્મો નષ્ટ થઈ ગયા છે, એ ભક્તિ માર્ગમાં આગળ વધી શકે છે અને એના પ્રમાણે એને આગળ મુક્તિ પણ પ્રાપ્ત થાય છે. તો ડેફિનેટલી જે પ્રમાણે આગલા જન્મના બધા કર્મ હોય આપણે બધા ભોગવવા તો પડે જ આપણે, પણ જે ભક્તિ બીજ છે એ પણ સાથે સાથે કેરી ફોરવર્ડ થતું હોય છે આપણી સાથે. અને એ જે ભક્તિ બીજ આપણે આગળ ને આગળ વધારવામાં પ્રવૃત્ત થઈએ આપણે તો આપણી આગલા જન્મમાં હવે મુક્તિ થાય છે. અને એ જ ચીજ ભગવાન શ્રી કૃષ્ણ આપણને 7મા અધ્યાયમાં બીજી વાર રીતે સમજાવેલી છે કે અનેક જન્મો જન્માંતર પછી કોક મનુષ્ય સરસ રીતે સિદ્ધિ પ્રાપ્ત કરી શકે છે. એટલે કે એવું નથી કે 1 જન્મ 2 જન્મ 10 જન્મમાં આપણને મુક્તિ અથવા મોક્ષ મળી જાય, પણ ડેફિનેટલી આપણું બીજ જે છે એકવાર વવાઈ ગયું હોય તો એ કદાપી નષ્ટ થતું નથી. જે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે અર્જુનને કે જા જઈને તું ઘોષણા કરી દે કે મારા ભક્તોનો કદી નાશ થતો નથી. એટલે કે એવી રીતે ભક્તિનું બીજ નાશ નથી થતું, પણ જેમ જેમ કર્મમાં પ્રવૃત્ત થાય એવી રીતે આગલી ગતિ પામતો રહીએ અને એ પ્રમાણે એનો વિકાસ થતો રહીએ. પછી વિશ્વની વસ્તી જે પ્રમાણે વધી રહી છે, મનુષ્યની માનવોની વસ્તી અને બીજા પ્રાણીઓની વસ્તી કદાચ ઘટી રહી હોય તો એને કયા સંદર્ભમાં લેવું? આમાં છે ને પ્રભુજી છે ને આપણે જે પ્રમાણે નેચરમાં ના એન્વાયરમેન્ટમાં જે બેલેન્સ રાખવાનું છે ને એ પ્રભુના હાથમાં છે. આપણે હવે એ બેલેન્સ કેવી રીતે જાળવવું એ ડેફિનેટલી મેનેજ બી કરે છે. આપણને લાગે છે કે ભાઈ વસ્તી વધી રહી છે
આજે આપણે જોઈએ છીએ કે ભાઈ મનુષ્યની વસ્તી આપણને વધી રહી છે, આપણને થોડો ઘણો અંદાજ આવે પણ આપણી પાસે ડાટા ને બધું અવેલેબલ છે, પણ એ ખાલી આપણે મનુષ્યની વસ્તીનો લીધો. આખા 84 લાખ ટાઈપના જીવો આ સૃષ્ટિમાં કેટલા જીવિત છે આપણને ખબર છે? કોને ખબર છે કોની વસ્તી ઘટે છે અને કોની વસ્તી વધી રહી છે? આપણા પૂરી પાસે સંપૂર્ણ માહિતી તો સંપૂર્ણ ડાટા છે આપણી પાસે. તો આપણે કેવી રીતે કહી શકીએ કે ભાઈ આપણે ઇમ્બેલેન્સ છે આપણે? એટલે આ જે મનુષ્યની વસ્તી વધતી જાય અને એન્વાયરમેન્ટમાં જે ફેરફાર થતા જાય તેના કારણે છે ને જે કુદરતી સંસાધનો પર દબાણ જે વધતું જાય માનવ વસ્તીના કારણે, અને જે એન્વાયરમેન્ટને જે નુકસાન થાય એના સંદર્ભમાં હું કહેવાય. પ્રભુજી એના સંદર્ભમાં બી કહું કે એન્વાયરમેન્ટને જે નુકસાન છે ને વસ્તી વધારા કે ઘટાડાથી નથી થતો, આપણી પ્રકૃતિના કારણે છે ને એન્વાયરમેન્ટમાં વધારો અને ઘટાડો થાય છે. આપણી જરૂરિયાતના કારણે, આપણી ઈચ્છાઓના કારણે છે ને આપણે એવો બધો આપણે પ્રકૃતિનો ઉપયોગ કરીએ છીએ. આપણે પ્રકૃતિનો છે ને સદુપયોગ કરતા હવે અત્યારના યુગમાં આપણે જે સાયન્સ યુગ કહીએ છીએ એમાં દુરુપયોગ વધારે કરેલો છે. એટલા માટે આપણને લાગે છે કે આપણે ઇમ્બેલેન્સ છે આપણે. બાકી જો આપણે બધી સરસ રીતે જો આપણે બધું અને કેર કરતા રહીએ આપણે તો ડેફિનેટલી આવું ઇમ્બેલેન્સ છે ને છે નહીં. આપણે કલયુગ આવી રહ્યો છે ને એ પણ એક જાતનું આપણે કહીએ ને કલયુગ ચાલી બી રહ્યો છે એ પણ એક જાતની નિશાની છે કે આપણે જેની પાસેથી બધું આપણને અપર્યાપ્ત પ્રાપ્તમાં બધું આપણને પ્રાપ્ત થાય છે એને જ આપણે રિસ્પેક્ટ નથી આપતા, એને જ આપણે કાપીએ છીએ. આપણા પગ ઉપર આપણે પોતે જ કુલ્હાડી મારીએ છીએ આપણે. અને જે આપણે પ્રકૃતિ જે છે આપણી માતા તરીકે છે, આપણે માતા તરીકેનું આપણે શોષણ કરીએ છીએ અને આપણે દુરુપયોગ કરીએ છીએ. એટલે જ આપણે એના ભોગી બનેલા છીએ આપણે. અને એ જ આપણું મોટામાં મોટું કારણ છે આપણે. અને આ બધા કલયુગના નિશાની જ છે આપણે. અને જેથી કરીને આપણને લાગે છે કે ભાઈ આ બધું ઇમ્બેલેન્સ ને બધું થાય છે. પણ જો આપણે એ રીતે કેળવી લઈએ આપણી ભાવના ને બધું તો ડેફિનેટલી આ ઇમ્બેલેન્સ ને બી રોકવું ઘણું શક્ય છે. આપણા જ હાથમાં છે એ બી છે. હરે કૃષ્ણ પ્રભુજી. આઈ હોપ કે ક્લિયર થયું હશે આપને, કારણ કે આ બહુ ડિબેટેબલ પોઈન્ટ છે અને આના ઉપર કલાકો ને કલાકો ચર્ચા કરશું ને, કારણ કે બંને તરફ દાખલાઓ આવશે. તમે બી દાખલા આપશો, હું દાખલા આપીશ, તમે આર્ગ્યુમેન્ટ કહેશો, હું આર્ગ્યુમેન્ટ કહીશ. એનું નિવારણ આવવું બહુ મુશ્કેલ છે આપણે. હરે કૃષ્ણ. બીજા કોઈ પ્રશ્ન? ઓકે, ચાલો બીજા કોઈ પ્રશ્ન ન હોય તો કાલે ફરીથી મળશું આપણે. કાલે 14મો અધ્યાય લેશું, ગુણત્રય વિભાગ યોગ આપણે. હરે કૃષ્ણ સર્વેને. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ.